યસ, હરે કૃષ્ણ સર્વને, બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના આ 11th કોર્સમાં. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ સર્વેને. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. આ લેવલ 1 કોર્સ છે, 18 અધ્યાય શીખો 18 દિવસમાં, અને આજે આપણે 10મા અધ્યાયમાં પહોંચી ગયા. તો તમારો ખૂબ ખૂબ અભિનંદન છે કે તમે 10મા અધ્યાય સુધી પહોંચી ગયા છો. તો લેટ્સ બિગિન. આજે આપણે ભગવાનની વિભૂતિઓ જોશું આ ચેપ્ટરમાં. વિભૂતિ યોગ છે આ ચેપ્ટરનું નામ. તો હવે આપણે આ પેલા પણ જોયા છે ઐશ્વર્ય ભગવાનના જે ઐશ્વર્ય હતા, 6 ઐશ્વર્ય. કોને યાદ છે? કોઈ કહી શકે છે? ગઈકાલે જયશ્રી માતાજીએ કીધા હતા. તો 6 ઐશ્વર્ય જે ભગવાન આપણે સ્ટાર્ટિંગમાં પણ જોયું તો પરાશ્રમોની આપ્યા હતા કે જે આ 6 ક્વોલિટીઝ હોય છે એને ભગવાન કહેવાય છે. જે આ 6 ક્વોલિટીઝ એક વ્યક્તિમાં હોય છે સંપૂર્ણ રીતે, એને ભગવાન કહેવાય છે. તો એ કોઈને યાદ છે શું છે 6 ઐશ્વર્ય કયા હતા? હરે કૃષ્ણ. અન્ય કોઈને બોલી શકો છો યા ચેટ બોક્સમાં લખી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. સંપૂર્ણ ઐશ્વર્ય, લક્ષ્મી, કીર્તિ, ત્યાગ, જ્ઞાન અને અને સામર્થ્ય. સામર્થ્ય. યસ, હરી બોલ. થેન્ક યુ માતાજી. તો સંપૂર્ણ જેમાં શક્તિ છે, સંપૂર્ણ અને સુંદરતા જે છે, સંપૂર્ણ ખ્યાતિ, સંપૂર્ણ જ્ઞાન, સંપૂર્ણ ત્યાગ, તો એને ભગવાન કહેવાય છે. અને સંપૂર્ણ સમૃદ્ધિ. તો આ 6 ચીજ અગર સંપૂર્ણ રીતે કમ્પ્લીટ, એટલે આ આખા યુનિવર્સમાં કમ્પ્લીટ જેના પાસે છે એને ભગવાન કહેવાય છે. તો આપણે કહીશું કે આપણા દુનિયામાં તો સૌથી રિચેસ્ટ પર્સન છે, સૌથી સુંદર પણ છે, મિસ યુનિવર્સ છે, સૌથી સુંદર કહેવાય છે. એવા બધા અલગ અલગ આપણને મળશે, પણ બધું એક વ્યક્તિમાં નહીં હોય. તો જે બધું જ એક વ્યક્તિમાં હોય સંપૂર્ણ રીતે કમ્પ્લીટ, તો એને કહેવાય છે ઐશ્વર્ય. એને કહેવાય છે ભગવાન. જે બધા ઐશ્વર્ય 6 છે. પણ હવે અહીંયા વિભૂતિ જોશું. હવે ભગવાનની વિભૂતિઓ. તો હવે ભગવાનની વિભૂતિઓ કેમ જાણવી જોઈએ આપણે? આગળ આપણે જોયા કે શું ઇમ્પોર્ટન્સ છે ભગવાનની વિભૂતિ જોવા માટે. આપણને ખબર છે હરે કૃષ્ણનો મહામંત્ર 4 નિયમનું પાલન કરશું આપણને મુક્તિ મળી જશે. તો પછી વિભૂતિનું શું કારણ છે જાણવાનું, તો એ આપણે જોયા. તો પહેલાથી 7મા શ્લોકમાં કૃષ્ણ અજાણ્યા છે અને બધાના સ્તોત્ર છે. અજાણ્યા છે. કોના માટે અજાણ્યા છે એ આપણે જોશું. કે ભગવાન બધાને પ્રકટ નથી થતા, ભગવાન બધાના સામે પ્રકટ નથી થતા, બધા ઓળખી નથી શકતા ભગવાનને. પછી શુદ્ધ ભક્તિ ભગવદ્ ગીતાનો સાર છે. એ આપણે ગઈકાલે પણ ચેપ્ટરમાં જોયું. મનમના ભક્તો. તો ભગવાને શું કીધું? તમે મને જ નમસ્કાર કરો, જે પણ તમે ખાઓ છો મને જ અર્પણ કરો, જે પણ તમે દાન તપ કરો છો એ પણ તમે મને અર્પણ કરીને કરો, અને મને જ નમસ્કાર કરો, મારી જ ભક્તિ કરો. તો ભક્તિ જે છે ભગવદ્ ગીતાનો સાર છે. શુદ્ધ ભક્તિ અને પ્રેમપૂર્વક ભક્તિ અને શુદ્ધ ભક્તિ. પછી અહીંયા છે અર્જુન કૃષ્ણ છે. તો આ છે 8 થી 11મા શ્લોકમાં. તો 8 થી 11મો શ્લોક જે છે એ ચતુર્શ્લોકી ગીતા કહેવાય છે. તો ગીતામાં એકચ્યુઅલી 108 શ્લોકા છે, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. 108 શ્લોક અગર જેને ખબર હોય તો એ ઇમ્પોર્ટન્ટ, આખું ગીતા ખબર પડી જાય છે એમને 108 શ્લોકમાં. પણ અગર ખાલી ગીતાને શોર્ટમાં જાણવું છે તો એ ચતુર્શ્લોકી ગીતા, એટલે આ 10મા અધ્યાયમાં 8મો શ્લોક થી 11મા શ્લોકમાં એ 4 શ્લોક છે, એ ચતુર્શ્લોકી ગીતા કહેવાય છે. એમાં આખા ગીતાનો સાર આવી જાય છે આ 4 શ્લોકમાં. તો હવે આપણે કેવી રીતે ખબર પડે કે કોઈ તમને કે ચતુર્શ્લોકી ગીતા કેમાં આવે છે, કયા અધ્યાયમાં આવે છે? તો આવી રીતે યાદ રાખવાનું કે આપણા જે માળામાં કેટલા મણકા હોય છે? 108 મણકા હોય છે એક માળામાં. તો એવી રીતે 108, તો 10.8 એટલે 108 થઈ જાય છે. તો એ આપણો ઇમરજન્સી નંબર છે કે ચતુર્શ્લોકી ગીતા ક્યાં છે? 108, 10.8, 10મા અધ્યાયમાં 8મા શ્લોકમાં. 108 એવી રીતે કરીને યાદ કરી શકીએ છીએ. ત્યાંથી 11માં 8, 9, 10 અને 11 આ 4 શ્લોક છે જે ચતુર્શ્લોકી ગીતા. પછી અર્જુન કૃષ્ણનો સર્વોચ્ચ પદ સ્વીકારે છે. તો અર્જુન હવે એક્સેપ્ટ કરે છે કે ભગવાન સૌથી પરમ પુરુષ છે, સૌથી સુપ્રીમ છે. અને કૃષ્ણ તે, અને અહીંયા આવે છે 12 થી 18મા શ્લોકમાં. પછી કૃષ્ણ તેમની વિભૂતિઓનું વર્ણન કરે છે. તો એ છે 19 થી 42 શ્લોકમાં બધી વિભૂતિઓનું વર્ણન આવશે.
તો જેને પણ પ્લીઝ અનુવાદ લેવા હોય હેન્ડ રેઝ જ રાખજો, નીચે નહીં કરતા તો શું ફટાફટ અનમ્યુટ થશે, કારણ કે ઘણા બધા અનુવાદ આવશે, શ્લોકા અમુક આવશે, અનુવાદ બહુ બધા આવશે એટલે. તો પહેલો શ્લોક આપણે ચાલુ કરીએ. શ્રી ભગવાન વાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરજો, જેને અનુવાદ લેવો હોય પ્લીઝ અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. અનમ્યુટ કરી શકો છો ને? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. હરે કૃષ્ણ. અચ્છા, તમે માતાજી બુક થી વાંચો છો? હરે કૃષ્ણ. હા, બુકમાંથી વાંચ્યું છે. ઓકે ઓકે ઓકે, ઠીક છે, નો પ્રોબ્લેમ. અચ્છા, થેન્ક યુ માતાજી. હરી બોલ. તો અહીંયા ભગવાન હવે પાછું કહે છે, શૃણુ એટલે શું? પાછું મને સાંભળ. તો અહીંયા ભગવાન કહે છે કે હે પરાક્રમી અર્જુન, ફરી મને સાંભળ, કારણ કે તમે મારા પ્રિય મિત્ર છો. તો ભગવાન આ જ્ઞાન કેમ આપે છે? પેલામાં હતું કે અનસૂયવે કીધું હતું ભગવાને કે તું મારી ઈર્ષ્યા નથી કરતો, એટલે એમને રાજવિદ્યા આપે છે. 9th ચેપ્ટરમાં આપણે જોયું અનસૂયવે કે તું મારું ઈર્ષ્યા નથી કરતો, એટલે હું તને જ્ઞાન આપું છું. અને અહીંયા હવે ભગવાન પાછા કહે છે કે તું મારો પ્રિય મિત્ર છો, એટલે તારા લાભ માટે આપણે આ પણ શબ્દ જોયો તો હિતકામ્યયા, કે તું તારા હિત માટે, તારા લાભ માટે હવે તમારી સાથે આગળ વાત કરીશ. અને જે મેં પહેલાથી જે સમજાવ્યું છે તેના કરતા વધુ સારું જ્ઞાન આપીશ. હવે ગઈકાલે તો આપણે મોસ્ટ કોન્ફિડેન્શિયલ જ્ઞાન જોયું છે, રાજ વિદ્યા જોઈ લીધી છે, તો એ ભગવાન અહીંયા કહે છે કે હવે એનાથી વધુ સારું જ્ઞાન તને હું આપીશ. કેમ? કારણ કે તું મારું મિત્ર છો. તો આ ભગવાન આપણા માટે કહે છે કે આપણને પણ એનાથી વધુ સારું આપણને જ્ઞાન આપે છે, કારણ કે ભગવાન આપણને આપણા મિત્ર સમજે છે. પછી અહીંયા છે સેકન્ડ શ્લોકમાં, ન મે વિદુસુરગણાઃ પ્રભવં ન મહર્ષયઃ અહમ આદિર્હિ દેવાનાં મહર્ષીનાં ચ સર્વશઃ. હરે કૃષ્ણ. યસ. ન હું બોલું છું. ન તો દેવતાના યજમાનો કે મહાન ઋષિઓ મારી ઉત્પત્તિ અથવા ઐશ્વર્યને જાણતા નથી, કારણ કે દરેક રીતે હું દેવતાઓનો અને ઋષિઓનો સ્તોત્ર છું. હરે. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા ભગવાન શું કહે છે કે દેવતા અને મહાઋષિઓ પણ એમને પૂર્ણ તરફ જાણી નથી શકતા, એમની ઐશ્વર્યને જાણી નથી શકતા. અને અહીંયા ભગવાન કહે છે દરેક રીતે હું જ બધાનો સ્તોત્ર છું. આપણે પેલા પણ જોયું હતું ભગવાન કહે સર્વ લોક મહેશ્વરમ, કે બધા લોકના, બધા દેવી દેવતાઓના પણ એ મહેશ્વર છે, અને બધાના સોર્સ છે, જ્યાં બધાના કારણોના કારણ છે. જેમ બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી કહે છે સર્વ કારણ કારણ ગોવિંદમ આદિ પુરુષમ તમ અહમ ભજામી, કે બધા કારણોના કારણ કોણ છે? એ ગોવિંદા જ છે, અને એ સૌથી આદિ પુરુષ છે. તો બધું એમનામાંથી પ્રકટ થાય છે, બધું એમનામાંથી સર્જન થાય છે, એ બધા કારણોના કારણ છે. તો બધા દેવી દેવતાઓ એમાં આવી જાય છે, બધા શિવ ભગવાન, બ્રહ્માજી, બધા જ એમાં ઇન્ક્લુડ થઈ જાય છે. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે એ પણ એક પર્સનાલિટી છે. અને બધા અહીંયા જે કે છે દેવતાઓ, માન ઋષિઓને યજમાન કહે છે, દેવતાઓનું પણ યજમાન. તો એ લોકો પણ ભગવાનને પૂર્ણ તરફ જાણી નથી શકતા. એ લોકો પણ ક્ષીરસાગરમાં જઈને ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાનની પ્રાર્થના કરે છે. એ લોકો પણ ડાયરેક્ટ મળી નથી શકતા ક્ષીરોદક્ષાય વિષ્ણુને કે વિષ્ણુજીને. એ લોકો પણ જે ક્ષીરસાગરનો તટ છે એમાં બધા બેસીને ભગવાનને પ્રાર્થના કરે છે કે તમારા દર્શન આપો. આ ભાગવતમાં આવ્યું છે. કોઈનો અનમ્યુટ થઈ ગયો છે. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો. તો હવે સોરી, તો અહીંયા કહે છે કે હરે કૃષ્ણ, કોઈનો અનમ્યુટ છે કે મોટા મોટા જ્ઞાની પણ જે છે, ઋષિઓ છે, વિદ્વાન છે, એ લોકો પણ ભગવાનને નહીં ઓળખી શકે. તો આપણે તો જસ્ટ જાણી રહ્યા છે. તો મોટા મોટા ઋષિઓ વિદ્વાન પણ ભગવાનને નહીં સમજી શકે. જેટલું તો તર્ક વિતર્ક કરશો, જેટલું પણ સ્પેક્યુલેટ કરશો કે વિચાર કરશો કે ફિલોસોફી એનાથી પણ ભગવાન સમજવા નથી. ભગવાન ક્યારે સમજાશે? જ્યારે આપણે ભક્તિ કરે છે, શ્રદ્ધા ભાવ હોય છે, ભક્તિનો ભાવ હોય છે, પ્રેમનો ભાવ હોય છે, ત્યારે ભગવાન સમજાય છે.
પણ આવી રીતે ખાલી ડિસ્કસ કરવાથી કે આપણે અનુમાન લગાડવાથી બધા ઘણી બધી ભગવદ્ ગીતામાં કોમેન્ટ્રીઝ લખે છે લોકો. ઘણા લોકો તો એવી ફિલોસોફી છે કે કૃષ્ણ ભગવાન વ્યક્તિ છે, એ તો એમના અંદર કાળ આવી ગયો હતો એટલે એ ભગવદ્ ગીતા બોલ્યા છે, અને માયાવી છે એ તો માણસ હતા, એમને તો જન્મ લીધો અને એમનું મૃત્યુ. પણ એકચ્યુઅલી એ પોતે કહે છે આખા ભગવદ્ ગીતામાં કે હું સૃજામ્યહમ, હું પ્રકટ થાઉં છું, હું અવતારું છું અને હું અજન્મ છું, અનાદિ છું. 10.3 यो माम अजम अनादिं च वेति लोकमहेश्वरम असम्मूढ़ समर्थेषु सर्व पापै प्रमुच्यते. यस, हरे कृष्ण नीता माताजी. જે મને અજન્મા તરીકે, અનાદિ તરીકે, સર્વ જગતના સર્વોપરી સ્વામી તરીકે જાણે છે, તે જ મનુષ્યોમાં અસ્પષ્ટ બધા પાપોથી મુક્ત થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા આપણે ભગવાન પોતે કહે છે કે હું અજન્મ છું, અનાદિ છું. તો આપણે જ્યારે પેલા પણ જોતું કે દેવકી માતા જ્યારે મથુરાના જેલમાં હતા તો ત્યારે આપણે જોતું 4 ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન પ્રકટ થાય છે, વિષ્ણુ પ્રકટ થાય છે, અને ત્યારે દેવકી માતા પ્રાર્થના કરે છે કે મને તમારું આ સ્વરૂપમાં નહીં, તમે એક નાના બાળકના સ્વરૂપમાં, નોર્મલ છોકરાના સ્વરૂપમાં આવી જાઓ, નોર્મલ બાળકના સ્વરૂપમાં આવે. ત્યારે એ સ્વયં ઓરિજિનલ કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં એ પ્રકટ થાય છે. પછી તો અહીંયા પણ રાઈટ હેન્ડ સાઈડમાં પિક્ચર શું દેખાય છે, તો અહીંયા પણ દેવકી માતાનું પિક્ચર છે કે દેવકી માતા જયારે ગર્ભવતી હતા ત્યારે બધા દેવી દેવતાઓ એમને રોજ વંદન કરવા આવતા હતા, કારણ કે એમને ખબર હતી કે ભગવાન પ્રકટ થવાના છે દેવકી માતાના ઘરમાં. તો બધા આવીને એમનું ઓબેસન્સીસ આપતા હતા, એમનો નમસ્કાર કરતા હતા. તો તમને આ ફોટામાં દેખાય છે બધા શિવજી છે, બ્રહ્માજી છે, નારદ મુનિ છે, બધા ઇન્દ્રચંદ્ર, બધા દેવી દેવતાઓ આવીને એમને નમસ્કાર કરે છે. તો અહીંયા ભગવાન અહીંયા કહે છે કે હું અજન્મ અને અનાદિ તરીકે જ્યારે સર્વ જગતના સર્વોપરી સ્વામી તરીકે જાણી લે. એટલે અહીંયા કૃષ્ણ અર્જુનને કહે છે કૃષ્ણ ભગવાન કે હું આખા જગતનો સ્વામી છું. પછી આપણે ઓલામાં પણ પાછું 5.29 માં જોયું મુક્તરામ યત્ર તપસામ સર્વલોક મહેશ્વરમ, તો આખા લોકના સ્વામી છે. અને જ્યારે આ મનુષ્ય જાણી લે છે, સ્પષ્ટ રીતે જાણી લે છે, તો બધા પાપથી મુક્ત થાય છે. એટલે આપણે કહે છે જયારે ભગવદ્ ગીતા આપણે વાંચીએ છીએ, ભાગવતમ આપણે વાંચીએ છે, તો કેટલા પાપ આપણા નષ્ટ થાય છે, કારણ કે આપણને એ શ્રદ્ધાનો ભાવ આવે છે, ભક્તિનો ભાવ આવે છે. તો જયારે આપણે નોન સ્ટોપ વાંચતા જ રહીશું, લાઈક કોન્સ્ટન્ટલી વાંચતા, સતતમ કીર્તયંતોમાં જયારે ભગવાન કહે છે કે જયારે સતતમ આપણે કીર્તન કરશું, શ્રવણમ કરશું, સાંભળશું, તો આપણે કેટલા પાપોથી આપણે મુક્ત થાય છે અને ભગવાનને આપણે સમજી શકીએ છીએ, જાણી શકીએ છીએ. 10.4 to 5 बुद्धिर्ज्ञानमसम्मोहः क्षमा सत्यं दमः क्षमाः सुखं दुःखं भवो भावो भयं चाभयमेव च अहिंसा समता तुष्टिस्तपोदानं यशो यशः भवन्ति भावभूतानां मत एव पृथग्विधाः. यस, जय श्री माताजी. हरे कृष्ण. હરે કૃષ્ણ. બુદ્ધિ, જ્ઞાન, શંકા અને ભ્રાંતિથી મુક્તિ, ક્ષમા, સત્યતા, ઇન્દ્રિયો પર નિયંત્રણ, મન પર નિયંત્રણ, સુખ અને દુઃખ, જન્મ, મૃત્યુ, ભય, નિર્ભયતા, અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને બદનામી, જીવોના બધા વિવિધ ગુણો એટલા મારા દ્વારા જ ઉત્પન્ન થયા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન આ બધા ક્વોલિટીઝ આપે છે કે બધી આ જે બધી ક્વોલિટીઝ છે, આ જે બધા ગુણો છે, એ ભગવાનમાંથી જ આવે છે, જે ભગવાનમાંથી જ ઉત્પન્ન થાય છે. બુદ્ધિ છે, જ્ઞાન છે, તો જ્ઞાન પણ આપણે શેનું જ્ઞાન? ભગવાનનું જ્ઞાન. અને શંકાઓ અને ભ્રમણાથી જ્યારે આપણે મુક્ત થાય છે તો આપણે ભગવાનને સમજી શકીએ છીએ. જેટલું આપણને ભગવાન ઉપર ડાઉટ હશે, શાસ્ત્રો પર ડાઉટ હશે, આપણે ભગવાનને સમજી જ નહીં શકીએ, ભક્તિનો ભાવ જ નહીં આવે, શ્રદ્ધાનો ભાવ જ નહીં આવે. અને પછી ક્ષમા, સત્યતા, ઇન્દ્રિય પર નિયંત્રણ, માઇન્ડ કંટ્રોલ, સેન્સ કંટ્રોલ, મન પર નિયંત્રણ, સુખ અને દુઃખ, જન્મ મૃત્યુ, ભય, નિર્ભયતા, આ બધી જે ક્વોલિટીઝ છે એ પણ ભગવાન અહીંયા કહે છે એમનામાંથી આવે છે. અને અહિંસા, અહિંસા એટલે એ નહીં કે ખાલી જાનવરોને નહીં મારવાનું કે નોનવેજ નહીં ખાવાનું, એને અહિંસા. પણ અહિંસા એટલે એ પણ કે જ્યારે તમે બીજા વ્યક્તિને ભક્તિ કરવા માટે રોકો છો, છે કે કે ભક્તિમાં આગળ નહીં વધવું, આમાં પછી ડીપમાં નહીં જવાનું, એટલું ડીપમાં નહીં જવાનું, તો એ જયારે આપણે રોકાવટ કરે છે એને પણ હિંસા કહેવાય છે.
કોઈને જ્યારે કોઈ આધ્યાત્મિક રસ્તામાં હોય એને કોઈ દિવસ રોકવાનું નહીં. એને શાસ્ત્ર પણ કહે છે અને ભગવાન કહે છે કે જે વ્યક્તિ શાસ્ત્રનું જ્ઞાન પ્રાપ્ત કરે છે તો એ પોતાને આધ્યાત્મિક જ્ઞાનના પ્લેટફોર્મમાં લઈ આવે છે અને ત્યારથી એની જ્યારે સેલ્ફ રિયલાઇઝેશન એ શરૂ થાય છે. આત્મા સાક્ષાત્કાર માટે એ પોતાને આખું ડિવોટ કરે છે સ્પિરિચ્યુઅલ લાઈફમાં અને એ બધા કરતા એ સુપીરિયર હોય છે, એકદમ બુદ્ધિશાળી હોય છે. એટલે અહીંયા ભગવાન જે કહે છે બુદ્ધિર જ્ઞાનમ, તો એ બુદ્ધિર એટલે એવા લોકો જે આધ્યાત્મિક પ્લેટફોર્મ ઉપર આવે છે. પછી અહીંયા ક્ષમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને બદનામી, એનાથી જયારે કોઈ મુક્ત હોય છે તો એ આ બધા જે છે એ વિવિધ ગુણો એકલા મારા દ્વારા જ ઉત્પન્ન થાય છે, ભગવાન દ્વારા જ આ બધું ઉત્પન્ન થાય છે. હવે આપણે આગળ જોઈએ. મહર્ષય સપ્ત પૂર્વે ચટ્વારો મનવસ્તથા મદ્ભાવ માનસા જાતા યેષામ લોક ઇમા પ્રજાઃ. યસ નીતા માતાજી, હરે કૃષ્ણ. અન્ય પ્રશ્ન? 7 મહાન ઋષિઓ અને તેમની પહેલા અન્ય 4 મહાન ઋષિઓ અને મનુઓ માનવજાતના પૂર્વજો મારાથી આવે છે, મારા મનમાંથી જન્મે છે અને વિવિધ ગ્રહોની વસ્તી ધરાવતા તમામ જીવો તેમની પાસેથી ઉતરી આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે જે 7 ઋષિઓ તમને ખબર છે, સપ્ત ઋષિ છે, આગળ એમના નામ જોશો, અને 4 બીજા બેના પેલા જે 4 કુમારો એ અને મનુ આપણે જોયું તો કે આપણે મનુમાંથી આવે છે, બ્રહ્માજીથી મનુમાંથી બધી માનવ જાત આવી છે, માનવ જાતિ આવી છે. તો એ બધું પણ ભગવાન અહીંયા કહે છે એ લોકો બધા મારા મનમાંથી આવે છે, મારાથી આવે છે. આપણા જે બધા પૂર્વજો છે એ પણ ભગવાન કહે છે મારાથી આવે છે અને મારા મનથી જન્મે છે અને વિવિધ ગ્રહોની વસ્તી ધરાવતા તમામ જીવ તેમની પાસેથી ઉતરી આવે છે. એટલે જેટલી બધી વસ્તી છે, જેટલું પોપ્યુલેશન છે, આ જ ગ્રહમાંની 14 ગ્રહ છે, બધામાં વસ્તી છે, બધામાં જીવ છે. તો એ બધા પણ ક્યાંથી આવે છે? આ સપ્તઋષિ કે મનુમાંથી આવે છે. અને એ બધાને આગળ વધારવા માટે, માનવતા આગળ વધારવા માટે, એના માટે જન્મે છે, આવે છે. અને ભગવાન કહે છે મારા મનમાંથી આવે છે. એટલે જયારે મેં કીધું ભગવાન એક દ્રષ્ટિ, એક નજરે કોને જોઈ છે? પ્રકૃતિને જોઈ છે. અને પ્રકૃતિમાં બધા જીવના બીજ ઉત્પન્ન થાય છે. અહમ બીજ પ્રદપિતા, હંમેશા હું એ કહું છું. તો એટલે ભગવાનમાંથી જ બધા બીજ ઉત્પન્ન થાય છે. તો હવે સપ્તઋષિ કોણ છે? તો સપ્તઋષિમાંથી આપણે કોઈક પૂછે છે આપણને કે આપણું ગોત્ર શું છે? તો આ સપ્તઋષિના જ એમાંથી આપણું ગોત્ર આવે છે. કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભરદ્વાજ. તો આ સપ્તઋષિઓ છે. તો આપણે ગોત્ર જે કહે છે તો એ શું છે? આ ઋષિઓ, કોઈક તો એક ઋષિઓનું નામ હશે, કોઈક આ ગોત્રનું હશે, કોઈ અત્રિ ગોત્રનું. તો આપણે એમાંથી આવે છે, આપણું વંશજ એમાંથી આવે છે. પછી 4 કુમાર જે છે તો એ સનત કુમાર, સનાતન કુમાર, સાનંદ કુમાર અને સનત કુમાર. આ 4 કુમારો હોય છે. તો બધા હવે ડાર્વિનની થિયરી, આપણે સ્કૂલમાં હતા ત્યારે આપણે ડાર્વિનની થિયરી સમજાવી હતી કે આપણે ક્યાંથી આવે છે? વાનરોમાંથી આવે છે. સેપિયન, હોમોસેપિયન ને એવું બધું આપણે શીખાતા, એપ્સ ને એ બધા એમાંથી આપણે આવ્યા છે. તો કોઈક હવે આપણને કહે કે કોઈ કે આપણે એમાંથી આવ્યા, તો આપણે શું કહેવાય કે તમે આવ્યા હશો એમાંથી? અમારા પૂર્વજ તો માણસો જ છે, અમે માણસોમાંથી આવ્યા છે, અમે આ સપ્તઋષિમાંથી આવ્યા છે, આપણે કુમારોમાંથી આવ્યા છે, અને ભગવાનથી આપણે પ્રકટ થયા છે, આવ્યા છે. કોઈ કઈ આપણે વાનરમાંથી નથી આવ્યા, વાનર આપણા પૂર્વજ નથી. તો અહીંયા ભગવાન કહે છે પોતે. 10.7 એતામ વિભૂતિમ યોગં ચ મમ યો વેતિ તત્વતઃ સો વિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશયઃ. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મારી આ ઐશ્વર્ય અને રહસ્યમય શક્તિની હકીકતમાં પ્રતીતિ કરે છે તે નિરંતર ભક્તિ સેવામાં વ્યસ્ત રહે છે. આમાં કોઈ શંકા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે જે ભગવાનની આ બધી વિભૂતિઓને જાણે છે, ઐશ્વર્યને જાણે છે, આ બધી એમની રહસ્યમય શક્તિ છે. કારણ કે આપણી શું છે? ઇન્દ્રિયો આપણી ભૌતિક છે, આપણી કામચલાઉ ઇન્દ્રિયો છે, એકદમ ટેમ્પરરી છે અને આપણી લિમિટેડ નોલેજ છે. તો એટલે ભગવાનની આ બધી શક્તિઓને આપણે સમજી ના શકીએ. પણ જયારે આપણે ગુરુ પરંપરામાં જયારે આપણે ભગવદ્ ગીતા સમજીએ છીએ, ભાગવતમ સમજીએ છીએ, તો આપણને ભગવાનની શક્તિઓનું હકીકત ખબર પડે છે. તો અહીંયા ભગવાન કહે છે કે જેને ફેક્ચ્યુઅલી ખબર છે કે એમનું જે ઐશ્વર્ય છે, જેમની આ બધી રહસ્યમય શક્તિ એ બધી છે, તો એ હકીકતમાં પ્રતીતિ કરે છે અને તે નિરંતર ભક્તિ સેવામાં
વ્યસ્ત રહીએ છીએ એટલે ત્યારે આપણને ભક્તિનો ભાવ જાગે છે, જ્યારે આપણને સત્ય ખબર છે કે ભગવાનની આ બધી વિભૂતિઓ શું છે. એટલે આપણે ભક્તિનો ભાવ ક્યારે આવશે? જ્યારે આપણે ભગવાનની વિભૂતિઓ શું છે, ઐશ્વર્ય શું છે, ભગવાનનું જ્ઞાન શું છે જ્યારે મળશે, તો આપણે ભક્તિનો ભાવ વધારે આગળ વધશે. હવે આપણને ખબર છે કે 16 માળા કરવાની છે, 4 નિયમોનું પાલન કરવાનું છે, પણ આપણને વિભૂતિ જ નથી ખબર, ભગવાનનું જ્ઞાન જ નથી ખબર, ભગવાન કેટલા શક્તિશાળી છે, શું એમની શક્તિઓ છે, જે આપણે 7મા અધ્યાયમાં જોયું હતું કેવી બધી શક્તિઓ છે. આ ચેપ્ટરમાં આપણે બધી વિભૂતિઓ જોશું. અગર એનું જ જ્ઞાન નહીં હોય તો આપણે માળા કરશું તો એકદમ મેકેનિકલ થઈ જશે કે હવે પછી કંટાળો આવશે, પછી 1 મહિના 2 મહિના પછી આમાં કઈ હવે મને કઈ લાગતું નથી. કેમ? કારણ કે શ્રદ્ધા જ નથી, કે શ્રદ્ધાનો ભાવ જ નથી આવતો, કે અટેચમેન્ટ જ નથી આવતી કૃષ્ણ માટે. અટેચમેન્ટ ક્યારે આવશે? જ્યારે આપણે સાંભળશું ભગવાનનું, વારંવાર આપણે ભગવાનની લીલા સાંભળશું, એમના ગુણ સાંભળશું, એમનું રૂપ નું સાંભળશું, એવું બધું જ્યારે આપણે સાંભળીએ છીએ ત્યારે આપણને એ ભાવ આવે છે, એકદમ શ્રદ્ધા વધે છે. અને શંકા નથી હોતી. જ્યારે અહીંયા ભગવાન કહે છે કોઈ શંકા નથી, ત્યારે અવિકલ્પિના એટલે અનન્ય ભાવે ભક્તિ થાય છે. કોઈ બીજો વિકલ્પ ના હોવો જોઈએ ભક્તિ કરવા માટે. એમ નહીં કે ચલો મેં માનતા માની છે, જેમ આપણે ઘણા દેવી દેવતાઓ પાસે જાય છે કે આજે હું 100 નારિયેળ ચડાવીશ, મારું આ કામ પૂરું કરી લેજો તો હું તમને 100 નારિયેળ ચડાવીશ, 100 લાડુ ચડાવીશ, એવા પણ માનતા હોય છે. પણ ભગવાન માટે જયારે આપણે ભક્તિ કરીશું તેવી માનતા ના હોવી જોઈએ. તો એ અવિકલ્પીના ભક્તિ કહેવાય છે. કોઈ એમાં આપણો બીજો ફાયદો નથી જોવાનો. હા, તો અહીંયા એ જ ક્વેશ્ચન છે, જો કોઈ ભગવાનના પવિત્ર નામનો જાપ કરી શકે છે તો પછી કૃષ્ણના મહિમાની જાણવાની શું જરૂર છે? તો આપણે જ્યાં સુધી આપણે કૃષ્ણની મહિમા નહીં જાણીએ તો આપણે એ શ્રદ્ધાનો ભાવ, ભક્તિનો ભાવ, એ અટેચમેન્ટ કૃષ્ણ માટે, એ અટ્રેક્શન કૃષ્ણ માટે એ નહીં આવે. અને પછી એમાં આપણને ચેન્ટિંગમાં, આપણે જાપ કરવામાં આપણને રસ નહીં આવે. હવે જ્યારે આપણે જેમ ધીરે ધીરે આગળ વધે છે તો આપણને એ અટેચમેન્ટ થાય છે. અને જ્યારે માળા કરે છે તો આપણે ભગવાનનું જ સ્મરણ કરે છે, અને એવી રીતે આપણે માળા કરે છે. નહીતર આપણે ખાલી કાંઈ ખબર જ નથી ને માળા કરશું તો એ બોરિંગ લાગશે, એમાં કાંઈ આપણે અટેચમેન્ટ જ નહીં આવે ને આપણને સમજાશે જ નહીં કે આપણે માળા કેમ કરવાની છે. તો અહીંયા આ પિક્ચર છે, આ મથુરાનું છે. તો મથુરામાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ આવી રહ્યા હતા વૃંદાવન મૂકીને, વૃંદાવન છોડીને, તો ત્યારે જે મથુરાવાસી હતા, તો આ સ્ટોરી છે કૃષ્ણ બુકમાં આવી છે. કૃષ્ણની બુક તમે વાંચીમાં બહુ સરસ રીતે વર્ણન આપ્યું છે. તો બધા મથુરાવાસી જેમ તેમ એમનું બધું કામ ધંધો છોડીને દોડતા આવે છે એમને દર્શન માટે. કેમ? જે સ્ત્રીઓ હોય છે એ કોઈક રસોઈ પકાવતી હોય છે તો અડધું મૂકીને ભાગે છે, કોઈક નાવા ગઈ હોય છે એમને કપડા લપેટીને આવે છે, કોઈક પુરુષ હોય છે એમને ટૂંકા લપેટીને આવે છે, કોઈ સ્ત્રી શૃંગાર કરતી હોય છે તો અડધામાં એને આઈલાઇનર લગાડ્યું હોય છે, અડધામાં કાજલ નથી લગાડ્યું, અડધી લિપસ્ટિક લગાડી હોય છે, સાડી ઉલટી પહેરીએ છે, બ્લાઉઝ ઉલટો પહેરીને એમ બધું વીટીને જેમ તેમ કરીને ભાગે છે. જ્યારે એમને ખબર પડે છે કે કૃષ્ણ ભગવાન એન્ટ્રી મારી છે મથુરામાં, જેમ તેમ બધા કામ ધંધો મૂકીને જે ધંધા ઉપર બેઠા છે બધું એમને વેરવિખેર કરીને બધા ભાગે છે. કોના માટે? ભગવાનના દર્શન કરવા માટે, કૃષ્ણના દર્શન કરવા માટે. હવે એમને કેવી રીતે ખબર કે આ કૃષ્ણ કોણ છે? કારણ કે એમ લોકોએ બધું સાંભળ્યું છે, ભગવાનની બધી જે લીલાઓ કરી હતી વૃંદાવનમાં, એનું બધું આવી રીતે વર્ડ ઓફ માઉથ જ્યારે આપણે સાંભળીએ છીએ તો ત્યારે આપણે પણ ભાગીએ છીએ ને, ક્યાંક આપણું ઇમ્પોર્ટન્ટ ખબર પડે કે કોઈક આવ્યું છે ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ આપણા સોસાયટીમાં કે આપણા એરિયામાં, તો આપણે પણ જાય છે. જો તો આવી રીતે જ્યારે ભગવાન આવે છે એ લોકોએ ભગવાનની આ બધી વિભૂતિઓને સાંભળી હોય છે, એટલે એ ભક્તિ ભાવમાં ભાગે છે એમના દર્શન કરવા માટે. તો જ્યાં સુધી આપણને નહીં સાંભળે, આપણને એ અટ્રેક્શન ને અટેચમેન્ટ નહીં આવે, કે આપણે એ શ્રદ્ધાનો ભાવ નહીં આવે, કે ભક્તિ કરવાનો ભાવ નહીં આવે, એનો અર્થ અહીંયા એ છે. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે માં બુધા ભાવ સમન્વિતાઃ. યસ, હરે કૃષ્ણ. હેન્ડ રેઝ યસ. યસ નીતા માતાજી. હું તમામ આધ્યાત્મિક અને ભૌતિક જગતનો સ્ત્રોત છું. બધું મારામાંથી નીકળે છે. જ્ઞાની જેઓ આને સંપૂર્ણ રીતે જાણે છે તેઓ મારી ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાય છે અને હૃદયથી મારી પૂજા કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા આવ્યો છે આપણો 108 10.8 ચતુશ્લોકી ગીતા, અહીંયાથી સ્ટાર્ટ થાય છે. તો અહીંયા ભગવાન શું કહે છે? તો પેલા શ્લોકમાં ભગવાન શું કહે છે કે આપણું શું સંબંધ છે ભગવાન સાથે, તો આપણે ક્યાંથી આવ્યા છે? તો ભગવાન કહે છે કે એ પોતે બધા આધ્યાત્મિક અને ભૌતિક જગતના સ્તોત્ર છે, બધું એમાંથી જ નિર્માણ થાય છે. આધ્યાત્મિક જગત પણ એમનું જ છે અને ભૌતિક જગત પણ એમાંથી પ્રકટ થાય છે, એમના જ સોર્સ છે. અને પછી બધું મારામાંથી નીકળે છે, બધું એટલે આખું બ્રહ્માંડ અને બ્રહ્માંડ. જે રાઈટ હેન્ડ સાઈડમાં પિક્ચર છે, કોણ પિક્ચર છે?
કયા વિષ્ણુજીનો પિક્ચર છે, ફોટો છે, કોને યાદ છે? કારણોદક્ષય વિષ્ણુ. હરી બોલ. યસ, કારણોદક્ષાય વિષ્ણુજીને આપણે મહાવિષ્ણુ પણ કહે છે. તો કારણોદક્ષાય વિષ્ણુ જ્યારે શ્વાસ છોડે છે તો ત્યારે બ્રહ્માંડોને બ્રહ્માંડ નિર્માણ થાય છે, બ્રહ્માંડોને બ્રહ્માંડના નિર્માણ થાય છે. તો અહીંયા એ કહે છે ભગવાન. અને પછી જ્ઞાની અને જેઓને સંપૂર્ણ રીતે જાણે છે તેઓ મારી ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાય છે. તો અહીંયા કહી શકે છે જ્ઞાની હોય છે, જે બુદ્ધિશાળી, જેને ખબર છે કે ભગવાન જ બધા સોર્સ છે, તો એ લોકો પરફેક્ટલી ભગવાનની ભક્તિ કરી શકે છે, સંપૂર્ણ રીતે ભગવાનની ભક્તિ કરી શકે છે, કારણ કે એમને ખબર છે કે સોર્સ કોણ છે, એ ભગવાન જ છે. એ બધું એમાંથી આવે છે, તો એટલે એ ભક્તિ કરી શકે છે. જો એ જ્ઞાન જ નહીં હોય તો પછી આપણે ડાઉટ આવશે, પછી આપણે બધા સવાલો પૂછશે, કોણ જોવા ગયું છે, શું સત્ય છે, આપણને થોડી ખબર છે, કોઈ લખીને આપ્યું હશે. પણ જ્યારે ગુરુ પરંપરામાં આપણને ખબર છે બધું લખેલું છે, આવેલું છે, ભગવાને પોતે કહી રહ્યા છે 10.8 કે બધું મારામાંથી આવે છે. તો ત્યારે ભગવાન અહીંયા કહે છે કે એ મારી ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાય છે અને બધું મારા હૃદયથી એ લોકો મારી ભક્તિ કરે છે. તો એ ત્યારે હૃદયથી આવે છે, જ્યારે આપણે ભગવાનની મહિમા જાણે છે તો બધું હૃદયથી આવે છે. નહીં તો આપણે માઇન્ડથી કે મગજ ચલાવીને કે આપણા ડાઉટ્સને, કારણ કે આપણી તો અલ્પ બુદ્ધિ છે, એકદમ લિમિટેડ નોલેજ છે, તો આપણે પોતાનું જ મગજ ચલાવશું અને એવી રીતે ભક્તિ કરશું. કારણ કે અવિકલ્પીનો બીજો મતલબ શું છે કે આપણે અનન્ય ભક્તિ જે છે કે બીજા કોઈ વિકલ્પ, આપણે અલગ અલગ દેવી દેવતાઓને માનતા હશું, પહેલેથી નાનેથી બીજા દેવી દેવતાઓને માનતા હશું, શ્રદ્ધા છે એમાં. તો અને એવા પણ લોકો હોય છે કે અમે તો બધા જ ભગવાનને માને છે. પણ અહીંયા તમે જયારે શાસ્ત્ર ખોલીને વાંચો છો, ભાગવતમ વાંચો છો, તો કોઈ પણ જે ભગવાનનો જે ભક્ત છે ક્યાંય તમને દેખાશે નહીં કે એ લોકો વિકલ્પ કર્યા છે કે બીજા દેવી દેવતાઓને પણ પૂજા કરી છે. એ લોકો ભગવાનને જ મેઇન સુપ્રીમ માને છે અને એમની જ ભક્તિ કરે છે. કોઈ પણ તમે શાસ્ત્ર જો, એમાં એક જ એમ લોકોનો ભગવાન હોય છે, એટલે એને કહેવાય છે અવિકલ્પેના ભક્તિ. કે ભગવાનનો જે ભક્ત છે એનું એક જ છે કે અવિકલ્પેના ભક્તિ, એ જ ભક્તિ ભાવમાં એ ભગવાનની સેવા કરે છે, ભગવાનની ભક્તિ કરે છે. અહીંયા છે હવે 9th શ્લોક. મચ્ચિત્તા મદ્ગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. યસ, હરે કૃષ્ણ. નીતા માતાજી. મારા શુદ્ધ ભક્તોના વિચારો મારામાં વાસ કરે છે. તેમનું જીવન મારી સેવામાં સંપૂર્ણ સમર્પિત હોય છે અને તેઓ હંમેશા એકબીજાને જ્ઞાન આપતા અને મારા વિશે વાતચીત કરવાથી ખૂબ જ સંતોષ અને આનંદ મેળવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા જે શુદ્ધ ભક્તો હોય છે, ભગવાનના જે શુદ્ધ ભક્તો હોય છે, તો એ ભગવાન અહીંયા કહે છે કે મારા મનમાં જ વસે છે. એ લોકો મારી જ વાતો કરે છે અને મારી જ વાતો કરીને એ લોકોને આનંદ પણ આવે છે અને મારું જ જ્ઞાન એ લોકો બીજાને આપે છે. અને એ લોકો એવી ભગવાનની જ વાતચીત કરે. બીજું એ લોકો કોઈ બીજું કઈ પોલિટિક્સ નહીં કે કોઈ દુનિયામાં શું થઈ રહ્યું છે, આના ઘરમાં શું થઈ રહ્યું છે, તેના ઘરમાં શું થઈ રહ્યું છે, એ લોકો એ બાબતમાં વાત જ નથી કરતા. શું એડવાન્સમેન્ટ થઈ રહ્યું છે દુનિયામાં, કયો ન્યુક્લિયર બોમ્બ આવ્યો છે, કયો માર્સ મિશન થયો છે, કયો ચંદ્રયાન થયું, કઈ જ નહીં. બસ ભગવાનની ભક્તિ ને ભગવાનની જ વાતો કરે છે અને બીજાને પણ ભગવાનનું જ્ઞાન આપે છે અને એ લોકોને એમાં જ આનંદ પણ આવે છે. પછી હવે 10મો શ્લોક. તો એ આ ભગવાન સાથે આપણું રિલેશન શું છે હવે સમજાવે છે કે જે આપણે ગુહ્ય જ્ઞાન શું હતું, ગુહ્ય તમામ જ્ઞાન શું હતું. તો ગુહ્ય તમામ જ્ઞાન શું છે? આપણે છે કૃષ્ણ ભગવાનના નિત્ય દાસ. તો હવે એ આપણો સંબંધ અહીંયા સમજાવશે ભગવાન કે આપણું ભાવ શું છે. તો તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાન્તિ તે. હરે કૃષ્ણ. યસ, જય શ્રી હરે કૃષ્ણ. જેઓ નિરંતર પ્રેમથી મારી સેવા કરવા માટે સમર્પિત છે, તેમને હું એવી સમજ આપું છું કે જેના દ્વારા તેઓ મારી પાસે આવી શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન કહે છે જે ભક્તિ કરે છે તો ભગવાન શું આપે છે? જે પ્રેમ ભાવથી ભક્તિ કરે, શ્રદ્ધા ભાવથી ભક્તિ કરે, તો ભગવાન એમને બુદ્ધિ આપે છે, એમને સમજવા માટે એ અંદરથી જ્ઞાન આપે છે. અહીંયા ભગવાન પોતે જ કહે છે હું એવી સમજ આપું છું જેના દ્વારા એ મને પ્રાપ્ત કરી શકે. તો આપણે જયારે ભગવદ્ ગીતા વાંચે છે, ભાગવતમ વાંચે છે, ભગવાન આપણી સિન્સિયરિટી, મેન્ટાલિટી ખબર છે
તો જ્યારે આપણને પણ કંઈક વધારે પ્રશ્ન આવે કે કંઈક ડાઉટ આવે તો ભગવાન આપણને ઓટોમેટિકલી એક રસ્તો આપે છે, જ્ઞાન આપે છે. જેમ તમને પણ કંઈક ઘણા ક્વેશ્ચન્સ હશે તો તમે ભગવદ્ ગીતા રિલેટેડ ક્વેશ્ચન હશે, ભગવાન રિલેટેડ કંઈક ક્વેશ્ચન હશે, કંઈક ડાઉટ હશે તો ભગવાન તમને કંઈક એક એવું વિડીયો મોકલાવી દે છે, એટલે ઓટોમેટિકલી તમારી સામે કંઈક એવું આવી જાય છે આન્સર, કે કાં તો તમારી સામે એક શ્લોક આવી જશે, કે કોઈકનો વિડીયો આવી જશે, કોઈ ભક્તનો જવાબ આવી જશે. એવી રીતે ઓટોમેટિકલી આપણી સામે એ ભગવાન પછી એવા રસ્તા આપણને આપે છે, આપણને એવા સમજ આપે છે જેથી આપણે આગળ વધી શકે છે ભક્તિમાં. અને ઘણા જે ડિવોટીસ છે, જે આપણા રેગ્યુલર ડિવોટીસ છે, પેલાના ડિવોટીસ છે, એમને આ બધા અનુભવ થતા હશે. 10.11 હવે હા, તેષામેવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનજં તમઃ નાશ્યામ્ય આત્મભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. હરે કૃષ્ણ. યસ, ઓનલી વન હેન્ડ રેઝ કરજો, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તેમના વિશેષ દયા કરવા માટે હું તેમના હૃદયમાં રહીને જ્ઞાનના ઝળહળતા દીપથી અજ્ઞાનમાંથી જન્મેલા અંધકારનો નાશ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે ભગવાનનો અહીંયા ત્રીજો પડાવ છે કે ગોલ. પહેલો હતો સંબંધ, બીજો હતો કે આપણે જે આપણો સંબંધ છે એ કેવી રીતે આપણે પાછું રીસ્ટાબ્લિશ કરવાનો છે. હવે થર્ડ છે કે હવે ગોલ શું છે. તો અહીંયા ભગવાન શું કહે છે કે જે આપણે અજ્ઞાનનો અંધકાર છે, તો ભગવાન આપણને આ જે જ્ઞાન આપી રહ્યા છે તેનાથી જે આપણો અજ્ઞાનનો અંધકાર છે એ દૂર કરે છે. જેવી રીતે એક રૂમમાં આપણે દીવો રાખીએ તો આખું પ્રકાશિત થાય છે, તો એવી રીતે આપણે જ્ઞાનથી ભગવાન પ્રકાશિત કરે છે આપણને, આપણો અંધકાર દૂર કરે છે અજ્ઞાનતાનું. તો અહીંયા જેમ છે સ્ટોરી યાદ છે, આપણે વચલા ચેપ્ટરમાં આવી હતી. આશીનો ચિત્ર છે. 4 પ્રકારના વ્યક્તિ જે ભગવાનના શરણે જાય છે, એમાંથી આ જિજ્ઞાસુ સ્ટોરી. પરીક્ષિત મહારાજ. યસ, પરીક્ષિત મહારાજ. તો પરીક્ષિત મહારાજ કેમ જાય છે? 7 દિવસમાં એમની મૃત્યુ થવાની હોય છે, તો એટલે એ સુખદેવ ગોસ્વામીના શરણે જાય છે. તો એમને સુખદેવ ગોસ્વામી ભગવાનનું જ્ઞાન આપી રહ્યા છે. પછી અહીંયા છે કપિલા મુનિ. કપિલા મુનિ એમની માતાને જ્ઞાન આપી રહ્યા છે ભગવાનનું. એમની માતાનું નામ છે દેવાહૂતિ. તો એ કપિલા મુનિ દેવાહૂતિ માતાને ભગવાનનું જ્ઞાન આપી રહ્યા છે. અને અહીંયા છે, આ કોઈને ખબર છે આ કોણ છે? અહીંયા શેની સ્ટોરી છે? ફોટામાં આ કોણ દેખાય છે? હરે કૃષ્ણ. ઓકે, તો આ છે કૃષ્ણ ભગવાન જ છે, અને એ ઉદ્ધવ ગીતા બોલી રહ્યા છે. તો ઉદ્ધવ સામે પણ એમને ગીતા બોલી, તેને કહેવાય છે ઉદ્ધવ ગીતા. તો એમના જે કઝન હતા ઉદ્ધવ, એમને જ્ઞાન આપી રહ્યા છે. પછી જયારે કૃષ્ણ ભગવાન છેલ્લા જયારે જગત છોડવાના હતા ત્યારની વાત છે, ત્યારની આ વાર્તા છે. અચ્છા, 10.12 તો આ ચતુશ્લોકી ગીતા હતી. 4 હવે 10.12 અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમં ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ આહુસ્ત્વામ ઋષયઃ સર્વે દેવર્ષિર્નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. યસ્મિતા માતાજી. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું, તમે પરમાત્મા પરમધામ શુદ્ધ પરમ સત્ય છો. તમે શાશ્વત દિવ્ય મૂળ વ્યક્તિ અજાત મહાન છો. નારદ, અસિત, દેવલ અને વ્યાસ જેવા તમામ મહાન ઋષિઓ તમારા વિશેના આ સત્યની પુષ્ટિ કરે છે, અને હવે તમે પોતે જ મને તે જાહેર કરી રહ્યા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા હવે અર્જુન આ એસ્ટાબ્લિશ કરે છે, હવે એ ઘોષિત કરે છે, ડિક્લેર કરે છે કે તમે જ પરમાત્મા છો, તમે જ પરમધામ છો, અને શાશ્વત દિવ્ય મૂળ વ્યક્તિ. અહીંયા કહે છે ઓરિજિનલ પર્સન, એટલે વ્યક્તિ છે ભગવાન, એ નિરાકાર નથી. તો અહીંયા પોતે અર્જુન કહે છે કે તમે નિરાકાર નથી, તમે પૂર્ણ વ્યક્તિ છો, મૂળ વ્યક્તિ છો, ઓરિજિનલ વ્યક્તિ છો. એમનાથી પેલા કોઈ હતું જ નહીં. તો મહાઉપનિષદમાં પેલા અધ્યાયમાં 12મા શ્લોકમાં કીધું છે, મને લખ્યું છે કે પેલા બ્રહ્મા, શિવ, અગ્નિ, ચંદ્ર, ઇન્દ્ર, વાયુ કોઈ જ નહોતું, સૂર્ય પણ નહોતું, કોઈ તારા સિતારા કાંઈ પણ નહોતું.
પણ ખાલી નારાયણ હતા અને એ જ સુપ્રીમ છે. અને પછી પાછું એ નારાયણ ઉપનિષદમાં પણ આપ્યું છે કે દેવકી પુત્ર જે છે કૃષ્ણ એ જ નારાયણ છે. અને મહાઉપનિષદમાં પાછું લખ્યું છે કે શિવજી પણ ભગવાનના કપાળમાંથી જન્મ્યા છે. તો વેદાસમાં પણ કહે છે બ્રહ્મ શિવા ના જે ક્રિએટર છે એ કોણ છે, એ ભગવાન જ છે. અને આપણે એમની ભક્તિ કરવી જોઈએ. તો એટલે અહીંયા અર્જુન કહે છે કે મૂળ વ્યક્તિ છે, તમે મૂળ વ્યક્તિ છો, તમે ઓરિજિનલ સોર્સ છો અને તમે વ્યક્તિ છો, તમે નિરાકાર નથી. જેમ બધા કહે છે ને ભગવાન તો એક એનર્જી છે, એક પાવર છે, એક જ્યોતિ છે જે બ્રહ્મ જ્યોતિર છે, એ નથી ઉપર કાંઈ નથી. તો અહીંયા એ 10.12.13 પોતે અર્જુન કહે છે કે તમે એક વ્યક્તિ છો અને અજાત મહાન છો. પછી હવે એ કહે છે કે નારદ મુનિ, અસિતા દેવલા મુનિ, આ બધા મુનિ પણ એ જ કહે છે. એટલે મુનિઓ જે છે આપણા આચાર્યો છે જે છે, તો અહીંયા અર્જુન પણ કહે છે કે એ લોકોનું વાત માનવી જોઈએ કે એ લોકો પણ એ જ કહી રહ્યા છે. તો એ લોકોની પણ વાત સાચી છે, એક પ્રમાણ આપે છે કે આ લોકો પણ કન્ફર્મ કરે છે કે આ સત્ય છે, આ સત્યની પુષ્ટિ કરે છે. તો આપણે પણ કેમ આપણા આચાર્યોનું ના માને, આપણે કેમ આપણું તર્ક વિતર્ક કરવું જોઈએ કે શું ખબર ને આ ખબર. તો એ બધું અપરાધ કરી રહ્યા છે જ્યારે આપણે આવી રીતે એ લોકોને ડાઉટ કરે છે. તો એટલે અહીંયા જાહેર કરે છે અને અહીંયા પોતે કહે છે કે તમે પણ આ જાહેર કરી રહ્યા છો. પછી હવે 14માં શું કહે છે, સર્વમેતદૃતં મન્યે યન્માં વદસી કેશવ નહીં તે ભગવન વ્યક્તિમ વિદુર્દેવાન દાનવઃ. હરે કૃષ્ણ. યસ, યસ, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. હે કૃષ્ણ, તમે મને જે કહ્યું છે તે હું સંપૂર્ણ સત્ય તરીકે સ્વીકારું છું. હે ભગવાન, ન તો દેવતાઓ કે દાનવો તમારા વ્યક્તિત્વને સમજી શકતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા અર્જુન શું કરે છે, અહીંયા સ્વીકારે છે. એ કહે છે કે જે તમે કીધું છે હું સંપૂર્ણ સત્ય તરીકે એ સ્વીકારું છું. તો આપણે પણ જયારે ભગવદ્ ગીતા સાંભળે છે, ભાગવતમ સાંભળે છે, તો આપણે પણ એ સ્વીકારી લેવું જોઈએ, કોઈ ડાઉટ કે ચેલેન્જ ના કરવું જોઈએ. તો આ એક પરમ સત્ય છે અને એને સત્યને જેમ છે એમ સત્યને સ્વીકારવાનું છે. એ સરેન્ડર ભાવ હોવો જોઈએ, એ એક્સેપ્ટન્સ ભાવ હોવો જોઈએ. તો આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ, જાણી શકીએ છીએ, કોઈ ડાઉટ નહીં રહી શકે. તો અહીંયા એ જે ક્વોલિટી છે અર્જુનની, એ જે ભાવ છે એ આપણે એક્સેપ્ટ કરવાનો છે. એવા ભાવથી આપણે આ ભગવદ્ ગીતાને સાંભળવાનું છે. તો એટલે અહીંયા અર્જુન કહે છે કે હું સંપૂર્ણ સત્ય તરીકે સ્વીકારું છું. અને આ જે છે એના તો દેવો પણ ના દાનવો પણ ભગવાનને જાણી શકે છે પર્સનલી, કારણ કે બધા દેવી દેવતા પણ વેઇટ કરે છે કે ભગવાનના દર્શન કેવી થાય. આજે પણ લક્ષ્મીજી વૃંદાવનમાં તપસ્યા કરી રહ્યા છે કે એમને ગોપીનો ભાવ મળે ભગવાન સાથે રાસલીલા કરવા માટે. એટલે એ પણ તપસ્યા કરી રહ્યા છે વૃંદાવનમાં. તો દેવી દેવતાઓ પણ વેઇટ કરે છે કે કૃષ્ણનું જે ઓરિજિનલ ફોર્મ છે એમના દર્શન કરી શકે છે. શિવજીએ કેટલા તપસ્યા કર્યા હતા કે એમને પણ કૃષ્ણ ભગવાન સાથે લીલા કરવાની ચાન્સ મળે. બ્રહ્માજી પણ વિશ્વાસ રાખતા કૃષ્ણ ભગવાન ઉપર, એટલે એમને પણ બ્રહ્મ વિમોહન લીલા કરી હતી. એ આગળ આપણે જોશું ચેપ્ટર્સમાં. તો બ્રહ્મ વિમોહન લીલા થઈ હતી, એના લીધે એમને દંડ મળ્યો ને એ ચૈતન્ય મહાપ્રભુના ટાઈમમાં એ આવ્યા હતા. તો એ છે હરિદાસ ઠાકોર. તો એ બ્રહ્માજી છે એકચ્યુઅલી, હરિદાસ ઠાકોર જે 3 લાખ નામ જાપ કરતા હતા. તો એ એકચ્યુઅલી બ્રહ્માજી છે જેમને બ્રહ્મ વિમોહન લીલા કરી. ઇન્દ્રદેવને પણ કૃષ્ણ ભગવાન છે એ ઓળખી નહોતા શક્યા, એટલે એને ગોવર્ધન લીલામાં જે ગોવર્ધન લીલા થઈ હતી એમાં પણ ઇન્દ્ર ભગવાન કેટલી વરસાદ વરસાવે છે, કારણ કે એ જાણી નહોતા શક્યા કે એ કૃષ્ણ ભગવાન છે. તો એ દેવી દેવતાઓ પણ નથી જાણી શકતા. અને દુર્યોધનના સામે તો વિશ્વ રૂપ દેખાડ્યો તો પણ દુર્યોધન સમજી ના શક્યો. એટલે આવી આસુરિક પ્રવૃત્તિ રાવણ પણ સમજી ના શક્યો કે રામ ભગવાન છે. તો એટલે એને અહીંયા અસુર કહે છે, દાનવ કહે છે, હિરણ્યકશિપુ છે, હિરણ્યક્ષ છે. ઘણા આપણે જોયા છે, ઘણા બધા એવા સ્ટોરીઝ છે કે જાણી શકતા નથી ભગવાનની મહાનતા. 10.15 સ્વયં એવાત્મનાત્માનં વેત્થ ત્વં પુરુષોત્તમ ભૂત ભાવન ભૂતેશ દેવ જગતપતે. યસ, હેન્ડ રેઝ કરજો, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખરેખર તમે જ તમારી પોતાની આંતરિક શક્તિથી તમારી જાતને જાણો છો.
હે હે પરમ પુરુષ, બધાના મૂળ, બધા જીવોના ભગવાન, દેવોના ભગવાન, બ્રહ્માંડના ભગવાન. યસ, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે અર્જુન શું કહે છે કે તમે જ સ્વયંને જાણી શકો છો અને તમારી જે બધી શક્તિઓ છે એને તમે જ જાણી શકો છો. તો અહીંયા શું કહે છે કોણ છે ભગવાન? તો અહીંયા કહે છે બધાના સ્તોત્ર જે છે જે બધા જ્યાંથી બધા આવી રહ્યા છે, હે પરમ પુરુષ, બધાના મૂળ કોણ છે? બધાના કારણ કોણ છે? બધા એ ભગવાન છે, બધા જીવોના ભગવાન છે. અહમ બીજ પ્રદપ પિતા અને દેવોના ભગવાન છે. સોરી, સર્વલોક મહેશ્વરમ. પછી અહીંયા દેવોના ભગવાન છે, બ્રહ્માંડના ભગવાન છે. બ્રહ્માંડના ભગવાન કેમ છે? કારણ કે જયારે ગર્ભોદક્ષ વિષ્ણુ શ્વાસ છોડે ત્યારે બ્રહ્માંડ થાય છે. શ્વાસ ખેંચી લે છે તો બધા બ્રહ્માંડ પણ નષ્ટ થાય છે. તો બ્રહ્માંડોના પણ ભગવાન છે. કોણ છે? એ ભગવાન છે. તો જયારે એક બ્રહ્માંડ થાય છે ત્યારે ગર્ભોદક્ષ વિષ્ણુ આવે છે, બ્રહ્મા આવે છે, શિવા આવે છે. જયારે એ બધું લઈ જાય છે તો બધા પણ પાછા એમનામાં સમાઈ જાય છે. તો બ્રહ્માંડોના પણ ભગવાન કોણ છે? એ શ્રી કૃષ્ણ ભગવાન છે અહીંયા. વક્ત્યુમર્હસ્ય શેષેણ દિવ્યાત્મા વિભૂતયઃ યાદભિર્વિભૂતિભિર્લોકાન ઇમાંસ્ત્વં વ્યાપ્ય તિષ્ઠસી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃપા કરીને મને તમારા દિવ્ય ઐશ્વર્ય વિશે વિગતવાર જણાવો કે જેના દ્વારા તમે આ બધા જગતમાં વ્યાપી ગયા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા અર્જુન રિક્વેસ્ટ કરે છે ભગવાનને કે હવે તમારા દિવ્ય ઐશ્વર્ય વિશે વિગતવાર મને જણાવો, કે મને ડિટેલમાં તમારો જે ઐશ્વર્ય છે એનું જણાવો. તો એ રિક્વેસ્ટ કરી રહ્યો છે કે આ બધા જગતના તમે કેવી રીતે વ્યાપી ગયા છો, તમે આખું જગતને કેવી રીતે વ્યાપો છો. એ હવે અર્જુન એમના રિક્વેસ્ટ કરે છે આ શ્લોકમાં, 17મા શ્લોકમાં. યસ, ઉષા માતાજી, હરે કૃષ્ણ. અનુવાદ લેજો. Hands raised track was also unmute to now. हरे कृष्णा उषा माता जी, अनम्यूट कर दो. हरे कृष्णा. माइक पे encryption. Okay. હરે કૃષ્ણ માતાજી. હે કૃષ્ણ, હે પરમ રહસ્યવાદી, હું તમારા વિશે સતત કેવી રીતે વિચાર કરીશ અને હું તમને કેવી રીતે ઓળખીશ? હે પરમ પરમાત્મા, તમને કયા વિવિધ સ્વરૂપમાં યાદ કરવા યોગ્ય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા અર્જુન આપણી માટે પૂછે છે કારણ કે અર્જુન પાસે તો કૃષ્ણ ભગવાન છે, એમ તો ખબર છે કેવું રૂપ છે, શું છે ભગવાનની, શું મહિમા છે. તો ભગવાન તો એ અર્જુન અહીંયા શું પૂછે છે આપણા માટે, આપણા જેવા લોકો માટે, કલયુગમાં જે આવવાના છે લોકો. તો અહીંયા એટલે એને પૂછે છે કે હે કૃષ્ણ, હે પરમ રહસ્યવાદી. કારણ કે દેવી દેવતા પણ નથી ઓળખી શકતા ભગવાનને, મહામુનિઓ એ નથી જાણી શકતા. તો આપણે તો કેટલા એક નાના કણ છે. તો હું તમારા વિશે સતત કેવી રીતે વિચાર કરી શકું છું, કયા રૂપમાં ભગવાનને આપણે યાદ કરી શકીએ છીએ, કયા ફોર્મમાં, કેવી રીતે આપણે ભગવાનને યાદ કરી શકીએ છીએ અને ઓળખી શકે છે. તો અહીંયા એટલે અર્જુન એમને રિક્વેસ્ટ કરીને પૂછે છે કે હે પરમાત્મા, તમે કયા વિવિધ સ્વરૂપમાં યાદ કરવા યોગ્ય છે? તો ભગવાન તો અલગ અલગ સ્વરૂપ છે. તો ભગવાનને કેવી રીતે આપણે હંમેશા વારંવાર યાદ કરી શકીએ, હરેક સેકન્ડે ભગવાનને કેવી રીતે યાદ કરી શકે? તો એના માટે અહીંયા એ પ્રશ્ન પૂછે છે. તો અહીંયા ભગવાન જે આ બધું જે છે એ ભગવાન જ છે. તો અહીંયા ભગવાન એનું ડિટેલમાં ડિસ્ક્રિપ્શન આપશે આગળના બધા શ્લોકમાં. તો અહીંયા ફોટામાં શું શું દેખાય છે, કોઈને ખબર છે, યાદ છે? કોણ દેખાય છે? તમે અનમ્યુટ કરીને બોલી શકો છો, ચેટ બોક્સમાં લખી શકો છો. શું દેખાય છે? આ કોણ છે? અનમ્યુટ કરીને બોલજો. શંકર ભગવાન. શંકર ભગવાન. આ કોણ છે? યસ. બ્રહ્માજી. બ્રહ્માજી. યસ. આ કોણ છે? નારદ મુનિ. યસ. આ કયા? આ કોણ છે? ઓકે. ગરુડ છે. ઓકે. અહીંયા આ શું છે? સિંહ. ના, સિંહ જ છે. અને આ
ઓકે, આ વિષ્ણુજી છે. તો હવે આપણે આગળ જોઈએ બધા આનું શું મતલબ છે, આ બધા કેમ ફોટા દેખાય છે, તો આપણે જોઈએ. યસ, અનુવાદ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ. આપો. બરાબર. યસ. હે હે જનાર્દન, કૃપા કરીને ફરીથી તમારી ઐશ્વર્ય અને રહસ્યમય શક્તિનું વિગતવાર વર્ણન કરો. હું તમારા વિશે સાંભળીને ક્યારેક તૃપ્ત થતો નથી, કારણ કે હું જેટલું વધુ સાંભળું છું તેટલું વધુ હું તમારા શબ્દોનો અમૃતનો સ્વાદ ચાખવા માંગુ છું. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા શું કહે છે ભગવાન કે અર્જુન રિક્વેસ્ટ કરે છે કૃષ્ણને કે તમે ફરીથી તમારા ઐશ્વર્યના રહસ્યમય શક્તિનું મને વિગતવાર વર્ણન કરો, કારણ કે જેટલી વાર તમારું સાંભળું છું એટલી વાર મને અમૃત પીવું છું એવું લાગે છે કે જેટલું તમારું વારંવાર સાંભળું છું તો તમારા શબ્દ મને અમૃતનો સ્વાદ ચાખવા માંગુ છું એમ કહી છે. તો આપણે પણ જયારે ભગવદ્ ગીતા વારંવાર સાંભળે છે, વારંવાર ભાગવતમ સાંભળે છે, તો આપણને મજા આવે છે, આપણને અલગ પર્સ્પેક્ટિવ આવે છે, એમાં આપણે બોર નથી થતા. તમે એક નોવેલ લો કે એક છાપું કેટલી વાર તમે વાંચશો, એક છાપું આજનો છાપું તમે કાલે વાંચી નહીં શકો, કારણ કે એ જૂનું થઈ જાય છે, એમાં કઈ પછી રસ નથી રહેતું. એક સિરિયલ તમે કેટલી વાર તમે જોશો, એક જ એપિસોડ, એક પિક્ચર તમે કેટલી વાર જોશો, એમાં પછી રસ નથી. પણ ભગવાનનું જયારે આપણે જ્ઞાન સાંભળે છે, લે છે, વાંચે છે, કીર્તન સાંભળે છે, ભજન સાંભળે છે, તો આપણને એકદમ આનંદ આવે છે, કારણ કે આપણી પ્રવૃત્તિ છે, આપણે ભગવાનના અંશ છે, અને ભગવાનના આપણા જે આત્મા છે એને ભગવાનનું જ નામ જોવે છે. એટલે અને એ બધું જે ભગવાનનું જ્ઞાન છે, ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, એ બધું શાસ્ત્રો જે છે એ બધું દિવ્ય છે, કારણ કે ભગવાનથી આવેલું છે. તો એમાં કોઈ દિવસ આપણને શું કહેવાય સુખ જ મળવાનું છે, એમાં આપણે કોઈ દિવસ દુઃખી નથી થવાના એ બધું વાંચીને, અને બોર નથી થવાના, કંટાળી નથી જવાના એમાં કોઈ દિવસ આપણે. તો એટલે અહીંયા અર્જુન કહે છે કે મને વારંવાર તમારી વિભૂતિઓને સાંભળવું છે, ઐશ્વર્યને સાંભળવું છે, કારણ કે એ મને અમૃતનો સ્વાદ ચાખવા માંગુ છું તમારા શબ્દોનું. તો આ પણ ભગવદ્ ગીતા આપણી માટે ભગવાનનું લવ લેટર છે. તો આપણે જેટલી વાર વાંચવું આપણને પણ એક અમૃત આપણે ટેસ્ટ કરે છે, એનો જ આપણને સ્વાદ આવવાનો છે. ભાગવતમ એટલે તો કે છે ભાગવતમ ક્રીમ છે, જયારે ભાગવતમ સાંભળે છે એનો તો અલગ જ અનુભવ થાય છે. યસ, હરે કૃષ્ણ. અનુવાદ દેજો પ્લીઝ. હવે બધા અનુવાદ. હરે કૃષ્ણ. પરમ પુરુષ ભગવાને કહ્યું, હા, હું તને અને મારા ભવ્ય અભિવ્યક્તિઓ વિશે કહીશ, પરંતુ માત્ર તેમાંથી જે મુખ્ય છે, હે અર્જુન, કારણ કે મારી ઐશ્વર્ય અમર્યાદિત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન કહે છે કે જે મેઇન ઇમ્પોર્ટન્ટ વિભૂતિઓ છે હું તને એનું જ વર્ણન કરીશ, કારણ કે મારી તો અનલિમિટેડ વિભૂતિઓ છે, ઐશ્વર્ય મારા તો ઘણા છે, અમર્યાદિત છે, એનો કોઈ પાર નથી. અગર ભગવાન કેવા બેસે તો કેટલા ને કેટલા કરોડો ને કરોડો, ખબર નહીં, નોન સ્ટોપ, એટલે અનલિમિટેડ છે, કોઈ દિવસ ખતમ જ નહીં થાય. તો ભગવાન કહે છે જે મેઇન ઇમ્પોર્ટન્ટ છે હું તને એનું જ તને વર્ણન કરું છું, જે મુખ્ય છે. યસ, હરે કૃષ્ણ. અનુવાદ દેજો પ્લીઝ. હેન્ડ રેઝ જ રાખજો, અનમ્યુટ કરતા જજો કે. હે અર્જુન, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અર્જુન, હું પરમાત્મા છું, જે તમામ જીવોના હૃદયમાં બેઠેલો છું. હું સર્વ જીવોનો આરંભ, મધ્ય અને અંત છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે હું પરમાત્મા છું, જે તમામ જીવોના હૃદયમાં બેઠેલો છું. તો આપણે કીધું ને કે પરમાત્મા ક્યાં વસેલા છે, તો ભગવાનના હૃદયમાં, એ 10.20 આવે છે. ભગવાન કહે છે હું બધાના હૃદયમાં પરમાત્માની જેમ વસું છું. અને પછી અહીંયા કહે છે કે સર્વ જીવોનો આરંભ, મધ્ય અને અંત છું. તો હવે અહીંયા આપણને ખબર છે કે આપણે આપણું જે જીવનો આપણો આરંભ ક્યાંથી થાય છે, આપણું મધ્ય ક્યાં છે, આપણો અંત ક્યાં છે, તો એ ભગવાનમાં જ છે. તો આપણે રાઈટ હેન્ડ સાઈડમાં પાછા કારણોદક્ષાય વિષ્ણુ જે છે, મહાવિષ્ણુ, એમાંથી જ આખો બ્રહ્માંડ પ્રકટ થાય છે. એમાંથી હરેક બ્રહ્માંડમાં આવે છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, અને ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીમાંથી આવે છે બ્રહ્માજી, બ્રહ્માજીમાંથી આપણે બધા આવે છે, અને બધા જીવોના અંદર ક્ષીરોદક્ષાય વિષ્ણુ જે છે પરમાત્માની જેમ એ વસે છે બધા જીવોના અંદર. યસ, 10.21 હવે બધા વિભૂતિઓને ઐશ્વર્ય ચાલુ થશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આદિત્યોમાં હું વિષ્ણુ છું, પ્રકાશોમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મારીચી છું, અને તારાઓમાં હું ચંદ્ર છું. હરે કૃષ્ણ. બધા યાદ રાખજો, એન્ડમાં ક્વિઝ થવાની છે આપણા આમાં જ સેશનમાં.
તો ફટાફટ આપણે ક્વિઝ લઈશું. તો તમે યાદ રાખજો આ બધા જે અમે ઐશ્વર્ય આવે છે ભગવાન. તો અહીંયા ભગવાન શું કહે છે કે આદિત્યોમાં એ વિષ્ણુ છે. તો આદિત્યોમાં બધા જે દેવી દેવતા હોય એમાં એ વિષ્ણુ છે. તો જે પ્રખ્યાત છે, જે મુખ્ય હોય છે, એ એમનું વર્ણન કરે છે, કારણ કે એમાં એ વિષ્ણુ છે, એટલે એ કૃષ્ણ જ છે. પછી જે સૂર્યનું જે તેજ છે પ્રકાશમાં, એ તેજસ્વી સૂર્ય છે. તો પ્રકાશમાં કોણ છે? પ્રકાશમાં તો ઘણી બધી ચીજો હોય, તો એમાં સૌથી તેજસ્વી શું છે? એ સૂર્ય હોય છે. તો એ ભગવાન કૃષ્ણ છે. એ જે સૌથી બેસ્ટ ચીજ છે આ દુનિયામાં, બ્રહ્માંડમાં, એ ભગવાન કૃષ્ણ એના સાથે એસોસિએટ કરી રહ્યા છે. મારુતોમાં એ મરીચી છે, અને બધા તારોમાં જે ચંદ્રમા, કારણ કે ચંદ્રમા સૌથી એકદમ ચમકે છે, તો એટલે તારોમાં એ ચંદ્રમા છે. યસ, હરે કૃષ્ણ. ટર્ન બાય ટર્ન અનુવાદ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ. યસ, ઉષા માતાજી, દેવાંગી માતાજી, જયશ્રી માતાજી, નીતા માતાજી, હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ. બધા રુદ્રોમાં હું ભગવાન શિવ છું. યક્ષ અને રાક્ષસનો હું ધનનો સ્વામી છું. કુબેર, પશુઓમાં હું અગ્નિ છું, અને પર્વતનો હું મેરુ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે બધા રુદ્રોમાં હું શિવ છું. તો એકચ્યુઅલી કેટલા રુદ્ર છે? તો આપણને લાગે છે એક જ શિવ ભગવાન છે, પણ 11મા અધ્યાયમાં આવશે કે 12 આદિત્ય છે. તો આદિત્યોમાં ભગવાન ઈ વિષ્ણુ છે, અને વસુઓમાં 8 વસુઓ છે. તો વસુઓમાં એ ભગવાન શું છે? અગ્નિ છે. પછી 11 રુદ્રમાં એ ભગવાન શિવ છે. અને અહીંયા પછી બીજું શું કહે છે? યક્ષ અને રાક્ષસોમાં એ કુબેરના સ્વામી છે, કુબેર છે. આપણે જે કુબેર ભગવાન કહે છે ને એ. અને પર્વતોમાં એ મેરુ છે, મેરુનો પર્વત છે. યસ, હરે કૃષ્ણ. અનુવાદ લેજો પ્લીઝ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. યા હેન્ડ રેઝ. ચાલો. Yes, પુરોહિતોમાં હે અર્જુન, મને મુખ્ય બૃહસ્પતિ તરીકે જાણી. સેનાપતિઓમાં હું કાર્તિકીય છું, અને જલાશયમાં હું સમુદ્ર છું. હરે કૃષ્ણ. તો અહીંયા શું કહે છે? તે બધા પુરોહિતમાં તો સૌથી પ્રખ્યાત પુરોહિત કોણ છે? બૃહસ્પતિ છે. સેનાઓમાં તો કાર્તિકેય કોણ છે? કોઈને ખબર છે કાર્તિક કોણ છે? કાર્તિકેય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શિવ પાર્વતીના પુત્ર. યસ, શિવ પાર્વતીના પુત્ર. તો એ કોણ છે? એ દેવી દેવતાઓના એ સેનાપતિઓ છે, અને શિવજી અને પાર્વતીના પુત્ર છે કાર્તિકેય. અને બધા જળાશયમાં સૌથી મોટો જળાશય કોણ છે? બધાને ખબર છે, સમુદ્ર છે. તો એ સમુદ્ર ભગવાન કૃષ્ણ છે. તો સૌથી જે શ્રેષ્ઠ ચીજ છે એ ભગવાન શ્રી કૃષ્ણ. એ એવી રીતે ભગવાન, એનો મતલબ એ છે કે ભગવાન કહે છે કે તમે જે પણ શ્રેષ્ઠ ચીજ જોશો તો એમાં મને માની લો. હવે કાલે આપણે સૂર્યને જોશું તો આપણે માનવું છે, તો આપણે ભગવાન કૃષ્ણને યાદ કરવાના છે. પાણી જ્યારે આપણે પીએ છીએ, રસોહમ અપસુપંતે, એ પણ ભગવાને કીધું હતું કે પાણીમાં હું સ્વાદ છું. પછી સૂર્યનો હું પ્રકાશ છું. તો એવી રીતે આપણે ભગવાનને યાદ કરવાનું. જે પણ મેન વસ્તુઓ છે એ રીતે આપણે ભગવાનને એસોસિએટ કરવાના છે કે આ ભગવાન જ છે. પછી મહાન ઋષિ, સોરી, યસ, અનુવાદ લેજો પ્લીઝ. યસ, અનમ્યુટ કરી. યસ. હરે કૃષ્ણ. મહાન ઋષિઓમાંથી હું ભૃગુ છું. સ્પંદનોનો હું દિવ્ય ઓમ છું. યજ્ઞોમાં હું પવિત્ર નામો જપનો જાપ છું, અને સ્થાવરોનો હું હિમાલય છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે ઋષિઓમાં ભૃગુ ઋષિ છે, અને પછી સ્પંદોમાં હું દિવ્ય ઓમ છું. તો આપણે આ પણ જોયું કે ભગવાન કહે છે કે હું ઓમ છું. તો ઓમ એટલે શું? એ ભગવાન છે. જયારે નિરાકારવાદી જે ભગવાનના રૂપમાં નથી માનતા, એ લોકો ઓમમાં માને છે. તો એ ઓમ શું છે? ભગવાન જ છે. પછી યજ્ઞોમાં હું પવિત્ર નામનો જાપ છું. તો આ એ શ્લોક છે 10.25, જેમાં ભગવાન કહે છે ને, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. એટલે બધા યજ્ઞોમાં એ નામ જાપનું યજ્ઞ એ ભગવાન છે. અને આપણા કલયુગનો શું છે યજ્ઞ? એ જાપ યજ્ઞ જ છે. તો એ ભગવાન છે. તો સર્વ યજ્ઞમાં શ્રેષ્ઠ કયો છે? નામ જાપનો યજ્ઞ સર્વશ્રેષ્ઠ છે. એનો મતલબ એ છે. અને સ્થાવરોમાં એ હિમાલય છે. સૌથી મોટો ચીજ છે એ હિમાલય છે. યસ, હરે કૃષ્ણ. અનુવાદ લેજો પ્લીઝ. 10.26 અગર બુકમાંથી વાંચતો હતો. તમામ વૃક્ષોમાં હું અસ્વસ્થ છું, અને દેવ ઋષિઓમાં હું નારદ છું. ગંધર્વોમાં હું ચિત્રરથ છું, અને સિદ્ધ પુરુષોમાં હું કપિલા ઋષિ છું. હરે કૃષ્ણ.
તો અહીંયા ભગવાન શું કહે છે કે બધા જે વૃક્ષમાં આવે છે એ અશ્વત્થનો વૃક્ષ છે, એ બંને બેનિયન ટ્રી છે, કારણ કે સૌથી મોટો આપણે ખબર છે સૌથી મોટો ટ્રી કયો છે, બેનિયન ટ્રી છે, અશ્વત્થનો વૃક્ષ છે. અને દેવ ઋષિઓમાં એ નારદ મુનિ છે, અને ગંધર્વોમાં એ ચિત્રરથ છે, અને સિદ્ધ પુરુષમાં કોણ છે જે મોસ્ટ પરફેક્ટેડ બીંગ કોણ છે, તો એ કપિલા મુનિ છે. જો કપિલા ઋષિ જે છે એ તેમની માતાને પણ ભગવાનનું જ્ઞાન આપે છે. યસ 10.28 અગર બુકમાંથી વાંચતા હો તો. હરે કૃષ્ણ. હરે અનુવાદ. કૃષ્ણ. હરે કૃષ્ણ. શસ્ત્રોમાંથી હું વજ્ર છું, ગાયોમાં હું સુરભી છું, પ્રજનનના કારણમાં હું કદર્પ છું, પ્રેમનો દેવ અને સર્પોનો હું વાસુકી છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શાસ્ત્રમાં સૌથી ડેન્જરસ શસ્ત્ર કોણ છે, તો એ વજ્ર છે. તો એ ઇન્દ્રનો જે વજ્ર છે એ સૌથી ડેન્જરસ છે, તો એમાં ભગવાન છે. પછી ગાયોમાં સૌથી શ્રેષ્ઠ ગાય કઈ છે, સુરભી ગાય છે. તો એ ભગવાન કહે છે ગાયોમાં હું સુરભી છું. અને પ્રેમનો દેવ કોણ છે, તો અહીંયા ભગવાન કોઈ પોતે કહે છે કંદર્પ છું, કામદેવ જે છે. અને સર્પોમાં એ વાસુકી છે. હરે કૃષ્ણ. 10.29. હરે કૃષ્ણ. અનુવાદ લેજો અનમ્યુટ કરીને please. અસંખ્ય ફેણવાળા નાગમાં હું અનંત છું, અને જળચરોમાં હું વરુણદેવ છું. દિગ્વંત પૂર્વજોમાં હું આર્યમાં છું, અને કાયદાના પ્રબંધકોમાં હું મૃત્યુનો સ્વામી યમ છું. હરે કૃષ્ણ. તો આપણે જે જોયું અનંત શેષ, તો ભગવાન શ્રી કૃષ્ણમાંથી સૌથી પહેલા આવે છે સંકર્ષણ. તો સંકર્ષણ કોણ છે, એ અનંત શેષ છે. લક્ષ્મણ કોણ છે, અનંત શેષ છે. બલરામજી કોણ છે, અનંત શેષ છે. અને નિત્યાનંદ પ્રભુ જે ચૈતન્ય મહાપ્રભુ સાથે આવ્યો, તો નિત્યાનંદ પ્રભુ પણ એ અનંત શેષ જ છે. તો અહીંયા ભગવાન કહે છે આટલા બધા ફેણવાળા નાગમાં હું અનંત છું. અને જળચરોમાં એ વરુણદેવ છે. અને પૂર્વજોમાં એ આર્યમાં છે, જે આપણે પૂર્વજો છે એમાંથી આર્યમાં છે. અને જે મૃત્યુના જે સ્વામી કોણ છે, એ યમ છે. યમરાજ સ્વયં યમરાજ છે, ભગવાન જ છે. હરે કૃષ્ણ. 20.30 30મો અધ્યાય 30મો અનુવાદ. યસ અનમ્યુટ કરીને બોલજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દૈત્ય રાક્ષસોમાં હું સમર્પિત પ્રહલાદ છું, વસમાં હું સમય છું, પશુઓમાં હું સિંહ છું, અને પક્ષીઓમાં હું ગરુડ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે આપણને યાદ છે ને, આપણે જેલો ફોટા જોયા હતા એમાં ગરુડ હતા, સિંહ હતા. તો ભગવાન અહીંયા કહે છે કે રાક્ષસોમાં હું સમર્પિત પ્રહલાદ છું. તો રાક્ષસોમાં કેમ પ્રહલાદ કહે છે? દૈત્ય રાક્ષસોમાં એ કેમ પ્રહલાદને ગણે છે? હરે કૃષ્ણ. કારણ કે પ્રહલાદ મહારાજ હિરણ્યકશિપુનો પુત્ર હતો. હિરણ્યકશિપુ કોણ હતો? એ તો રાક્ષસો કુલમાં હતા. તો પ્રહલાદ મહારાજનો પણ રાક્ષસ કુલમાં જન્મ થયો હતો. પણ એ ભગવાનના જ ભક્ત હતા પ્રહલાદ મહારાજ. એટલે દૈત્ય રાક્ષસોમાં એ સમર્પિત પ્રહલાદ છે. તો રાક્ષસોમાં પણ કોઈક તો સારો વ્યક્તિ છે, એટલે જે ભક્ત છે એ ભગવાનનો કોણ છે? પ્રહલાદ મહારાજ છે. ને સ્વયં ભગવાન અહીંયા કહે છે એ હું પ્રહલાદ જ છું, હું કૃષ્ણ જ છું. પછી વશમાં હું સમય છું. તો આપણે તો મહાભારત જયારે સિરિયલ જોતા હતા નાના હતા ત્યારે, કે હું સમય છું, મેં સમય હું. તો એ સમય કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ જ છે. જે કાળ છે એ ભગવાન જ છે. પશુઓમાં સિંહ, જે સિંહ સૌથી જંગલનો રાજા છે એ સિંહ છે. એટલે પશુઓમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે, એ સિંહ છે. અને પક્ષીઓમાં ગરુડ છે, કારણ કે સૌથી પક્ષીઓના બધા રાજા કોણ છે? ગરુડ છે. હરે કૃષ્ણ. 32મો અનુવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે અર્જુન, તમામ સર્જનોનો આદિ અને અંત અને મધ્ય પણ હું છું. તમામ વિજ્ઞાનોમાં હું સ્વયંનું આધ્યાત્મિક વિજ્ઞાન છું, અને તર્કશાસ્ત્રીઓમાં હું નિર્ણાયક સત્ય છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે બધું જે સર્જન થાય છે એનું અંત અને આદિ અને મધ્ય એ ભગવાન જ છે. અને બધું જે વિજ્ઞાનમાં એ આધ્યાત્મિક વિજ્ઞાન છે. તો આધ્યાત્મિક એટલે સ્પિરિચ્યુઅલ જે વિજ્ઞાન છે. અને તર્ક વિતર્કમાં જે પણ લાસ્ટમાં જે સુપ્રીમ ટ્રુથ આવશે, જે પરમ સત્ય આવશે, એ કોણ છે? નિર્ણાયક સત્ય એ ભગવાન જ છે. જે કન્ક્લુઝન આવશે એ ભગવાન જ છે. હરે કૃષ્ણ. 33rd 33મો અનુવાદ.
અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. દંડ પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ. અક્ષરોમાં હું અક્ષર અ છું અને સંયોજન શબ્દોમાં હું દ્વિસંયોજન છું. હું પણ શાશ્વત કાળ છું અને સર્જકોમાં હું બ્રહ્મા છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. તો અક્ષરોમાં અ સૌથી પહેલો અક્ષર છે, સૌથી સુપ્રીમ. તો એટલે ભગવાન કે છે અક્ષરોમાં હું અ છું અને સંયોજનમાં હું શબ્દોમાં હું દ્વંદ્વ સંયોજન છું. એટલે ડુઅલ કમ્પાઉન્ડ આવે, આપણે કહીએ ને લક્ષ્મીનારાયણ, એવા બધા જયારે નામ આવે છે તો બે નામ હોય છે, સીતારામ, લક્ષ્મીનારાયણ. તો એમાં એ ભગવાન છે. અને પછી પૂર્ણ શાશ્વત કાળ ભગવાન છે અને સર્જકોમાં ઈ બ્રહ્માજી છે. કારણ કે સૌથી પહેલા કોણ વ્યક્તિ છે બ્રહ્માંડ ભૌતિક જગતમાં? એ છે બ્રહ્માજી. સૌથી પહેલા વ્યક્તિ જ આવે છે ભૌતિક જગતમાં, તો એ બ્રહ્માજી છે. પછી હું સોરી યસ, અનુવાદ લેજો પ્લીઝ. 34મો અનુવાદ 34. યસ નીરજ હરે માતાજી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું સર્વભક્ષી મૃત્યુ છું અને જે હજુ બનવાનું બાકી છે તેનો હું સર્જન કરનાર સિદ્ધાંત છું. સ્ત્રીઓમાં હું ખ્યાતિ, ભાગ્ય, ઉત્તમ વાણી, સ્મરણ શક્તિ, બુદ્ધિ, અડગતા અને ધીરજ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે સર્વભક્ષી મૃત્યુ છે, સ્વયં ભગવાન. કાલ છે, મૃત્યુ છે, બધું ભગવાન જ છે, કૃષ્ણ જ છે. મૃત્યુ ઇઝ ધ અલ્ટિમેટ એન્ડ. તો એટલે સર્વભક્ષી ભગવાન મૃત્યુ છે. પછી જે થવાનું છે તો એના એ સિદ્ધાંત છે, જે થવાનું છે. અને પછી સ્ત્રીઓમાં શું છે? તો સ્ત્રીઓમાં એ કે છે ખ્યાતિ, કીર્તિ, વાણી, લક્ષ્મી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ અને ક્ષમા છે. કારણ કે આ બધી ક્વોલિટીઝ છે સ્ત્રીઓમાં છે. તો સ્ત્રીઓમાં જે બુદ્ધિ છે એ પણ શ્રી કૃષ્ણ છે. સ્ત્રીઓની વાણી બહુ સ્વીટ હોય છે યુઝ્યુઅલી, જનરલી. તો એ વાણી જે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ છે. સ્ત્રીઓની જે યાદશક્તિ છે, જે સ્મૃતિ છે, એમાં એ શ્રી કૃષ્ણ ભગવાન છે. તો આ બધી જે ક્ષમા પણ એ એક સ્ત્રીઓની વધારે ક્વોલિટી હોય છે. જેમ દ્રૌપદી જ્યારે અશ્વત્થામાં ઉત્તરાને મારવા દોડ્યો હતો, એને એનું જે હતું શું કહેવાય, શસ્ત્ર છોડ્યું હતું, બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું એના વધ કરવા માટે ઉત્તરાના ગર્ભમાં અભિમન્યુના પુત્ર હતા, કોણ હતા? પરીક્ષિત મહારાજ. તો ત્યારે એનું વધ કરવા માટે એને બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું. ત્યારે કૃષ્ણ ભગવાન એનું વધ કરવા જવાના હતા અશ્વત્થામાનું. તો ત્યારે દ્રૌપદી એને રોકે છે. એ કે છે ના, મારા પુત્રની હત્યા થઈ ગઈ હતી, અભિમન્યુની હત્યા કરી, એમના જે દ્રૌપદીના 5 પુત્રોની હત્યા કરી. તો એને કીધું મને ખબર છે કે કેવી પીડા થાય છે જ્યારે પુત્રની હત્યા થાય છે. તો અશ્વત્થામાની માતાને કેટલી પીડા થશે. તો એના માટે એને તમે જીવનદાન આપો, એને મારો નહીં, એનું વધ નહીં કરો. એટલે એ દયા માયા કેમાં આવે છે? તો એ દ્રૌપદી સ્ત્રી હોય છે એમાં જ આવી શકે છે ક્ષમતા ને ક્ષમાની ભાવના. તો એટલે ભગવાન એ કહે છે કે આ બધી જે ક્વોલિટી છે સ્ત્રીઓમાં એ હું જ છું. યસ નીતા માતાજી. સામવેદના સ્તોત્રોમાંથી હું બૃહદ સામ છું અને કવિતામાં હું ગાયત્રી છું. મહિનાઓમાં હું માર્ગશીર્ષ, નવેમ્બર, ડિસેમ્બર છું અને ઋતુઓમાં હું ફૂલો ધરાવતું વસંત છું. જય માતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ. તો અહીંયા કહે છે સામવેદના સ્તોત્રમાંથી બૃહદ સામ છે. અને પછી કવિતાઓમાં ઈ ગાયત્રી મંત્ર છે. તો ગાયત્રી મંત્ર પણ આપણે બધા બોલી ના શકીએ જ્યાં સુધી તમારી દીક્ષા ન થઈને તમારા જે ગુરુ છે એ અગર કહે તો આપણે કહે કે તમે ગાયત્રી મંત્ર બોલી શકો છો. આપણી દીક્ષા થઈ જાય છે ત્યારે આપણે ગાયત્રી મંત્ર બોલી શકીએ છીએ. અત્યારના તો આ ટ્રેન્ડ બની ગયો છે કે ગાયત્રી મંત્ર રાખીને આપણે મેડિટેશન કરવાનું. તો ગાયત્રી મંત્ર એમ આપણે ઉચ્ચાર ના કરવો જોઈએ જ્યાં સુધી આપણી દીક્ષા ના થઈ અને આપણા ગુરુએ ના કીધું કે તમે ગાયત્રી મંત્ર બોલો. પછી છે મહિનાઓમાં એ માર્ગશીર્ષનો મહિનો છે. માર્ગશીર્ષ નવેમ્બર, ડિસેમ્બર સૌથી ફેવરેટ બધાના જ મહિના હોય છે. તો એમાંથી જે સર્વશ્રેષ્ઠ મહિનો છે એ નવેમ્બર, ડિસેમ્બર એ ભગવાન જ છે. અને ઋતુઓમાં બધાના ફેવરેટ હોય છે એ વસંત ઋતુ હોય છે. તો એ ભગવાન કહે છે કે હું વસંત ઋતુ છું ઋતુઓમાં. હરે કૃષ્ણ. યસ 36મો અનુવાદ. હરે કૃષ્ણ માતાજી. હરે ઠગ કૃષ્ણ. જુગાર પણ હું છું અને વૈભવ પણ હું છું. હું વિજય છું, હું સાહસ છું અને હું બળવાનની શક્તિ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે ઠગનાર
ઠગનો જુગાર પણ હું છું. એટલે જે છલ કપટ જે કરતા હોય એમાંથી પણ જે મોટો છલિયા છે એ કોણ છે? એ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કૃષ્ણ ભગવાન છલિયા પણ કહે છે. તો કોઈ પણ એમને ઠગી ના શકે. બધાને લાગે કે હું બધા સૌથી મોટો ઠગી છું, પણ એમને પણ ભગવાન ઠગી શકે છે. તો એ ભગવાન છે સૌથી મોટા દૂત. પછી અહીંયા તેજસ્વીનો તેજ છે ભગવાન. પછી સાહસ, વિજયોનો સાહસ છે, અને બળવાનની શક્તિ છે એ ભગવાન છે. તો ભગવાને તો ટચલી આંગળીમાં ગોવર્ધનને ઉપાડ્યું હતું, આખો ગોવર્ધન પર્વત ઉપાડ્યું હતો. તો ભગવાન તો કેટલા શક્તિશાળી છે. પછી યસ, હરે કૃષ્ણ. 37th શ્લોક. યસ, નીતા માતાજી, હરે કૃષ્ણ. વૃષ્ણિના વંશજોમાંથી હું વાસુદેવ છું, અને પાંડવોમાંથી હું અર્જુન છું. મુનિઓમાં હું વ્યાસ છું, અને મહાન વિચારકોમાં હું ઉષ્ણા છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો વૃષ્ણિના વંશજમાં પછી વાસુદેવ છે, અને પાંડવોમાં અર્જુન છે, કારણ કે અર્જુન સૌથી નંબર 1 ધનુર્ધર હતા. અને મુનિઓમાં વ્યાસદેવ છે, કારણ કે વ્યાસદેવે બધા વેદાસ લખ્યા છે. આપણને બધા પુરાણો, બધા ઉપનિષદ, બધા વેદવ્યાસથી આવેલા છે. ભાગવતમ વેદવ્યાસ આવી છે. વેદવ્યાસ એકચ્યુઅલી છે તો સત્યાવીસ અવતાર જ છે ભગવાન વિષ્ણુના. અને વિચારકોમાં, મહાન વિચારકોમાં ઉષ્ણા. ઉષ્ણા એટલે કોણ છે? કોઈને ખબર છે ઉષ્ણા કોણ છે? હરે કૃષ્ણ માતાજી. હરે શુક્રાચાર્ય. હરી બોલીએ. શુક્રાચાર્ય. તો શુક્રાચાર્ય એ ઉષ્ણા છે. તો શુક્રાચાર્ય કોણ છે? એ દાનવોના ગુરુ છે. યા 38th અનુવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અધર્મને દબાવવાના તમામ માધ્યમોમાં હું સજા છું, અને જેઓ વિજય ઈચ્છે છે તેઓમાં હું નૈતિકતા છું. ગુપ્ત બાબતોમાં હું મૌન છું, અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ બધા જે અધર્મ જે કરે છે તો એમાં ઈ સજા છે ભગવાન. અને જે વિજય ઈચ્છે છે તો એમાં ઈ નૈતિકતા છે. અને ગુપ્તના બાબતમાં ઈ મૌન છે. અને જ્ઞાનીઓમાં ઈ જ્ઞાન છે. તો બધી જે ટોપમોસ્ટ ક્વોલિટી છે એ ભગવાન જ છે. હરે કૃષ્ણ. 39th અનુવાદ. યસ, નીતા માતાજી, હરે કૃષ્ણ. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનું ઉત્પન્ન કરનાર બીજ છું. મારા વિના અસ્તિત્વમાં હોઈ શકે તેવું કોઈ અસ્તિત્વ નથી, ચાલતું અથવા સ્થિર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન કે બધા અસ્તિત્વનો બીજ, બીજ બધા અસ્તિત્વનો બીજ અહીંયા એ કરનારી, બીજ ઉત્પન્ન કરનારી ભગવાન જ છે. અને મારા વિના અસ્તિત્વમાં કોઈ શકે તેવું કોઈ અસ્તિત્વ જ નથી. જે પણ છે એ ચાલતું છે નથી. તો બધાનું અસ્તિત્વ ક્યાંથી આવે છે? ભગવાનથી જ આવે છે. બધામાં પરમાત્મા વસેલા છે. આપણે જે ઈચ્છે છે એનાથી કઈ નથી થવાનું. ભગવાનની મરજીથી જ બધું આખું સંસાર ચાલે છે. એમના મરજી વિના બધું કઈ નથી અસ્તિત્વમાં આવવાનું. તો આ બધા આપણે જોયા, બધા મુખ્ય જે ભગવાને દર્શાવ્યા આપણને, એમની કેવી રીતે આપણે યાદ કરી શકીએ ભગવાનને. યસ, હરે કૃષ્ણ. 40th લેજો, 40મું અનુવાદ. હરે કૃષ્ણ. યસ, ઉષા માતાજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હે શત્રુઓના શક્તિશાળી વિજેતા, મારા દૈવી અભિવ્યક્તિઓનો કોઈ અંત નથી. મેં તમારી સાથે જે વાત કરી છે તે મારી અનંત ઐશ્વર્યનો માત્ર સંકેત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન શું કહે છે? કે ક્ષત્રિયોના શક્તિશાળી વિજેતા, એટલે અહીંયા અર્જુનને કહે છે કે જેમની આ જે બધી દૈવી બધી ઓપ્યુલન્સ ભગવાને બતાવી છે, અભિવ્યક્તિઓનું કોઈ અંત નથી, કારણ કે અનલિમિટેડ છે. એમનો જે ઓપ્યુલન્સ છે, એમનો ઐશ્વર્ય છે, અનલિમિટેડ છે અને દિવ્ય છે. અને પછી અહીંયા ભગવાન શું કહે છે કે જે પણ એમને વાત કરી છે અર્જુન સાથે, એના અનંત ઐશ્વર્યનો એ આ માત્ર સંકેત જ છે. તો જે પણ આપણને આ દર્શાવ્યું છે, તો આ તો આપણા જગતમાં છે, આપણા જ બ્રહ્માંડમાં છે. તો એ માત્ર એમનો એક સંકેત છે. તો એ આપણને કેવી રીતે આપણે અનુમાન લગાડી શકીએ કે આ ખાલી સંકેત છે? ચલો આગળ જોઈએ. Sorry. Yes, 41. અનુવાદ લેજો પ્લીઝ. ઉષા માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. જાણો કે બધી ભવ્ય, સુંદર અને ભવ્ય રચનાઓમાં મારા વૈભવનો એક
ચિનગારીમાંથી ઉભરે છે. Yes, હરે તો કૃષ્ણ માતાજી. માતાજી તો અહીંયા કહે છે કે આ બધું જે ભવ્ય સુંદર અને બધું જે રચનાઓ થઈ છે જે પણ આ બધી વૈભવ છે એ ભગવાનની ખાલી ચિંગાર માંથી ઉભરે છે એવી રીતે આપણે જાણવાનું છે કે ભગવાનનું ખાલી એક આટલું જ અંશ છે જે આટલું જ એક ફ્રેગમેન્ટલ પાર્ટ છે જેનાથી આ બધું આપણને સમજાય છે. તો એની ચિંગારી શું છે એટલે જયારે મહાવિષ્ણુ જયારે ખાલી શ્વાસ છોડે છે તો આપણે જયારે એક છીક મારે છે તો કેટલું આમ નાના નાના ડ્રોપલેટ્સ નીકળશે. તો એ આખા બધા બ્રહ્માંડ આવી રીતે નાના નાના ડ્રોપલેટ્સ છે એમના માટે. તો એ એમના માત્ર ખાલી એક કહેવાય ને સંકેત માત્ર છે. ને હવે અહીંયા ભગવાન શું કહે છે કે આ બધું જે થઈ રહ્યું છે એ બધું એક ચિંગારી માત્ર છે. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં એક સ્ટોરી છે. કોઈને ખબર છે આ શું સ્ટોરી છે? ઓકે, તો આ માર્કંડેય ઋષિ જે હતા એમને ભગવાનની લીલા જોઈ હતી. તો ત્યારે ભગવાન શું કરે છે એમની ભક્તો માટે, તો એ જે ભક્ત કહેશે તો એ તો એમની ઈચ્છા પૂરી કરશે. તો માર્કંડેય ઋષિ માટે એમની લીલા દેખાડે છે. તો ભગવાન આવી રીતે બાલ સ્વરૂપમાં એક વડના પાન ઉપર આવી રીતે તરી રહ્યા છે. કેમાં તરી રહ્યા છે? પ્રલય આવે છે. એ છે ને એમનો જે એ વિચારે છે કે બધા મારા કમલચરણની કેમ પૂજા કરે છે, કે મારા કમલચરણ પાછળ છે, મારા કમલચરણમાં એવું શું છે, એમ કરીને એમનો કમલચરણનો અંગૂઠો લઈને મોઢામાં નાખે છે. ને મોઢામાં નાખે છે તો ત્યારે શું થાય છે? મહાપ્રલય આવે છે. મહાપ્રલય. તો મહાપ્રલયમાં બધું જ નષ્ટ થતું જાય છે. આખી સૃષ્ટિ નષ્ટ થાય છે. બધા બ્રહ્માંડ નષ્ટ થાય છે. તો ત્યારે માર્કંડ ઋષિ જોવે છે કે એવા એક પાણીનું જે ફ્લડ આવે છે એમાં એક આવી રીતે પાન હોય છે ને એમાં એક આવો નાનો બાળક એનું અંગૂઠો મુખમાં રાખી રહ્યો છે. તો એ બાળકને હાથમાં લેવા માંગે છે. તો ત્યારે શું થાય છે? પોતે માર્કંડ ઋષિ પણ એમના મુખમાં વયા જાય છે, ભગવાનના કમલ મુખમાં વયા જાય છે. અને ત્યારે એમને દેખાય છે કે બધું આખું બ્રહ્માંડ જે હતું એ બધું ભગવાનના અંદર સ્થિત થઈ ગયું છે ને એકદમ વ્યવસ્થિત છે ને બધા શાંતિપૂર્વક બધા જીવી રહ્યા છે. કોઈને બારે એટલો મોટો પ્રલય એવો છે એનું જ્ઞાત જ નથી. અને ભગવાન જયારે આવી રીતે બેઠા છે તો એ વિચારે છે કે હવે નવી સૃષ્ટિનો કેવી રીતે નિર્માણ કરવાનું. તો આ ભગવાનની લીલા છે જે આપણી કલ્પનાથી પરે છે. આ બધા જે લીલા છે આપણે ખાલી સાંભળવાનું છે ને એક્સેપ્ટ કરવાનું છે ને એની મજા લેવાની છે અને સમજવાનું છે ને એવી રીતે શ્રદ્ધા ભાવ આપણે વધારવાનો છે. પણ ભગવાનની તો આવી બધી અદ્ભુત એનર્જીસ છે ને બધું વિભૂતિઓ છે જે એનું આપણે કઈ અનુમાન જ ના લગાડી શકે. તો એટલે ભગવાન કહે છે કે આ માત્ર એક ચિંગારી છે, માત્ર એક સંકેત છે. તો એક ખાલી ભગવાન જયારે અંગૂઠો એમના કમલ મુખમાં નાખે છે તો શું થાય છે? મહાપ્રલય આવી જાય છે. યદ્યત વિભૂતિમત્સ્થા સત્વમ શ્રીમદ ઉર્જિતમેવ વા તત્તદ એવાવગચ્છત્વં મમ તેજોંસ સંભવમ અથવા બહુનૈતેન કિં જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યહમિદં કૃત્સ્નં એકંશેણ સ્થિતો જગત. હરે કૃષ્ણ. અનુવાદ લેજો પ્લીઝ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. 40 સેકન્ડ. જય સુષા માતાજી, દિવ્યાની માતાજી, દેવાંગી માતાજી, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. Yes. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પણ અર્જુન, આટલા બધા વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? મારી જાતના એક ટુકડા સાથે હું આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપી અને આધાર આપું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન અહીંયા શું કહે છે કે મારા એક ટુકડા એવી રીતે કહે છે કે મારું એક ખાલી ટુકડો જે છે બધું આખું જગત સંભાળી રહ્યું છે, આખું બ્રહ્માંડ સંભાળી રહ્યું છે અને એ આખા બ્રહ્માંડમાં વ્યાપ છે. એક ખાલી એમના એક ટુકડા જેટલો એમના એનર્જીથી એમનું આખું બ્રહ્માંડને આધાર આપી રહ્યા છે. એવું અહીંયા ભગવાન અર્જુનને કહે છે કે તારે બધું વિગતવાર જાણવાની શું જરૂર છે કે મારો તો ખાલી કેટલો જ ભાગ જે છે એનાથી આખો જગત, આખા બ્રહ્માંડ બધા સમાઈ જાય છે. તો એટલે જયારે ભગવાન ખાલી એક આવી રીતે એમનાથી આખા મહાવિષ્ણુ આવે છે, મહાવિષ્ણુ ખાલી એક શ્વાસ છોડે છે એમાં બ્રહ્માંડ અને બ્રહ્માંડ બધું સર્જન થાય છે અને બધું એમને એનર્જીથી બધું સરખી રીતે વ્યાપ્ત થાય છે. એ સર્વવ્યાપી હોય છે.
એ તો બેઠા છે એમના ગોલોકા વૃંદાવનમાં, પણ બધું એકદમ સિસ્ટમેટિકલી આખું બ્રહ્માંડ ચાલી રહ્યું છે. તો હવે છે આપણો ક્વિઝ ટાઈમ. તો આપણે બધા હમણાં જે વિભૂતિઓના ઐશ્વર્ય જોયા, તો આપણે જોઈએ કોને કોને શું યાદ છે. તો ભગવાન કૃષ્ણ આદિત્યમાં શું છે? અનમ્યુટ કરજો, યા ચેટ બોક્સમાં લખજો જલ્દી જલ્દી. બધા અનમ્યુટ કરી શકે છે. યસ, હરે કૃષ્ણ. આદિત્યમાં ભગવાન કૃષ્ણ કોણ છે? ચેટ બોક્સમાં લખી શકો છો, યા unmute. હરે કૃષ્ણ. સૂર્ય, ના, આદિત્યમાં ઓકે ભગવાન વિષ્ણુ છે. આદિત્યમાં ભગવાન વિષ્ણુ છે. પછી હા, આમાં કોણ છે? તારોમાં ભગવાન કોણ છે? ચંદ્ર. હરી બોલ, યસ, ચંદ્ર. પછી ઓકે, આમાં આન્સર આવી ગયો છે. કંપનો વચ્ચે ભગવાન કૃષ્ણ મહામંત્ર છે. પછી વૃક્ષમાં ભગવાન કયા છે? વૃક્ષ સંસ્કૃતમાં કયું આવ્યું છે? વૃક્ષોમાં ભગવાન કયા વૃક્ષ છે? હરે કૃષ્ણ, અસ્વસ્થ વૃક્ષ, અશ્વત્થ, યસ, હરી બોલ. અને મહાન ઋષિઓમાં કયા છે ભગવાન? ભૃગુ ઋષિ, યસ, ભૃગુ ઋષિ, હરી બોલ. થેન્ક યુ માતાજી. પછી દેવ, હા, દેવ ઋષિમાં ભગવાન કોણ છે? ઋષિ દેવતાઓમાં ભગવાન કોણ છે? કે દેવ ઋષિમાં ભગવાન કોણ છે? દેવર્ષિ. ઇન્દ્રદેવ, દેવ ઋષિ, ઋષિ. હરે હરે કૃષ્ણ. ઓકે, નારદ મુનિ. ઋષિ નારદ, દેવ ઋષિ નારદ કે આપણે. રામ, અવાજ તો કમ ડિસ્ટર્બ થાય છે. હરે કૃષ્ણ. માતાજી, હા, આરતી માતાજી અનમ્યુટ રહેવા દેજો તો બધા આન્સર આપી શકીએ. સોરી. યા, સ્થાવર વસ્તુઓમાં ભગવાન કૃષ્ણ કોણ છે? હિમાલય, હિમાલય, યસ, હરી બોલ. પછી ઘોડાઓ ભગવાન કોણ છે? ભગવાન કૃષ્ણ ઘોડામાં ઉચ્ચ શ્રવા, જય શ્રી ભાઈ. પશુઓમાં ભગવાન કૃષ્ણ કોણ છે? સિંહ, હરી બોલ. દૈત્યમાં ભગવાન કૃષ્ણ કોણ છે? દૈત્યમાં દૈત્ય દૈત્ય દાનવ જે આપણે જોયું તો હમણાં સમર્પિત. ઓકે, પ્રહલાદ મહારાજ દૈત્ય દાનવ છે. પછી ગાયોમાં ભગવાન કયા છે? કૃષ્ણ સુરભી ગાય, સુરભી. જ્ઞાનમાં ભગવાન કૃષ્ણ કયું વિજ્ઞાન છે? બધા unmute કરી શકો છો, ચેટ બોક્સમાં લખી શકો છો. હરે કૃષ્ણ. ઓકે, વિજ્ઞાનમાં આધ્યાત્મિક વિજ્ઞાન ને કવિતાઓમાં ગાયત્રી, ગાયત્રી. હરી, ગાયત્રી, યસ, ગાયત્રી. હરી, જય શ્રી માતાજી જવાબ આપ્યા લાગે. હરે, થેન્ક યુ માતાજી. તો અહીંયા આપણો આ અધ્યાય પૂરો થાય છે. કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પ્લીઝ હેન્ડ રેઝ કરજો. વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ અને સાંભળવા માટે મને પેશન્ટલી. કોઈ કઈ ક્વેશ્ચન